नमस्कार दर्शक मित्रों, अपना लोकप्रिय कार्यक्रम महामंथन में आपनो स्वागत चाहूं छूं। सुदान गढ़वी, अपना पुरुष प्रधान देश में महिला सशक्तिकरण, महिला सुरक्षा की बातों तो तमे घणी सांभळी हशे, परंतु केटला किस्साओं में दीकरीओ पर जे रीते अत्याचार थाय छे तेने जोता आपणे एवुं लागे कि महिला सुरक्षा अने सशक्तिकरण की बात मात्र कागळ पर ज छे। ते पछी दीकरीओ पर दुष्कर्म की बात होय कि दीकरीओने छेतरीने सामे आवता लव जिहादना किस्साની વાત હોય, તમામ કિસ્સાઓ આપણને યાદ કરાવે છે કે આપણે હજુ પણ મહિલાઓનો આદર કરવાનું શીખ્યા નથી। જે રીતે ધર્મ પરિવર્તનના નામે લવ જિહાદના કિસ્સાઓ સામે આવી રહ્યા છે તેને જોતા યુપી, હરિયાણા અને મધ્યપ્રદેશ ત્રણ રાજ્યોએ લવ જિહાદ સામે કાયદો બનાવવાની ફરજ પડી છે। ત્યારે અહીં સવાલ એ છે કે શું લવ જિહાદ કાયદાઓથી દીકરીઓની રક્ષા થશે? શું દીકરીઓ માટે બનેલો લવ જિહાદનો કાયદો કોર્ટમાં ટકી શકશે ખરો? શું કાયદા વિના આપણે દીકરીઓનો આદર કરવાનું ન શીખી શકી? આ તમામ બાબત પર છે આજનું મહામંથન મારી સાથે। તો મિત્રો, વીટીવીની સામે તમે બધા ગોઠવાઈ ગયા છો, મને પૂરો વિશ્વાસ છે। અને આજે શરૂઆત કરીએ પહેલા એવા વ્યક્તિત્વને આપણે याद करी लीए, कांग्रेस ना दिग्गज नेता जेमणे वर्षो सुधी पार्टी माटे खूबज मेहनत करी अने पर्दा पाछळ रही अने पार्टी ने एक प्राण पूरनार संकट मोचक एवा अहमद पटेल, जे मात्र कांग्रेस पार्टी माटे ज नहीं परंतु गुजरातनो पण गौरव हता अने साथे साथे देश माटे पण ए एक अनेरू व्यक्तित्व था। एमनो आजे वहली सवारे निधनना समाचार आव्या, प्रधानमंत्री थी मांडी, सोनिया गांधी थी मांडी अने तमाम दिग्गज नेताओए दुख व्यक्त कर्यु छे। अने आजे ए भगत बापूनी रचना, कारण काग बापूनी आजे 118मी जन्मजयंती छे दुलाभाया कागनी, अने एनी एक एक दुहो छे कि मिठपवाड़ा मांडवी जग छोड़ी जासे, कागा एनी कान घर घर मंडाश। आनो अर्थ ए थयो जगतचंद मेघाणी अने दुलाभाया काग एक एक कड़ी एमणे बंने आ बनावी छे आ दुहानी, के मिठपवाड़ा मांडवी के जेमणे पोतानुं समर्पण आखू जीवन बीजाना माटे कर्युं होय एवा मांडवी ज्यारे आ दुनिया छोड़े छे ने त्यारे एनी कान एटले के एनो वसवसो ए आखा घर घर में एटले आखा देश में राज्य में होय छे। अने एवुं आजे अहमद भाई पटेल में थयुं छे। एमने कोरोना थयो हतो अने कोरोनानी जंग ए हारी गया, अल्टिमेटली खूब लड़िया, परंतु विधिनी वक्रता ने कोई मिटावी नथी शक्युं। अने आवतीकाले सवारे एमनी दफनविधि एमना गाम भरूच नजीक गाम में पिंडराणामां थवानी छे। राहुल गांधी सहित नेताओं पर आवाना छे। भगवान ने, अल्लाह ने प्रार्थना करी कि एमने आत्मा ने शांति अर्पे। मित्रों, आजे जे चर्चा करवी छे महामंथन में बे त्रण वातनी मारे करवी छे। थोड़ुक संवेदनशील मुद्दो छे, आप बहु संभाळी लेशो, मने बहु आपना उपर बहु विश्वास छे, कारण के केटलीक बाबतोनी चर्चा बहु जरूरी बनी जाय छे। एटला माटे आपणे दरेक सेंसिटिव मुद्दानी पर चर्चा करी छे। अने मने एटलो विश्वास छे कि वीटीवीना दर्शकों पछी ए कोई पॉलिटिकल पार्टीना होय तो पण वीटीवीना दर्शकों वीटीवीना दर्शकों छे अने बधुं समझे छे। एटले उत्तर प्रदेशमां लव जिहाद, लव जिहाद एटले शुं छे पहेला तो एक समझिए। सरळ भाषामां समझिए तो लव एटले प्रेम, अने अरबी शब्द जे जिहाद एटले कोई काम पूरुं करवा तमाम शक्ति लगावी देवी, एने जिहाद कहे छे जो हुं भूलतो न हो तो। ने एक धर्म विशेष लोग बीजा धर्मनी युवती ने प्रेम में फसावी तेनु धर्म परिवर्तन करावे छे, तेने लव जिहाद तरीके कहे छे बधा। वे एमां भागला छे बधाने, एमां तमे जे रीते तमे तमारी बुद्धि प्रमाणे शक्ति प्रमाणे तमे लई लेजो शब्द। पण जर्मनी में रहती पीएचडी स्कॉलर आस्था त्यागी ना कहेवा मुजब गुजरात में 90ना दशकना अंत अने 21मी सदीनी शुरुआत में लव जिहाद शब्दनो उपयोग थतो हतो। लव जिहाद हजु सुधी कोई चोक्कस व्याख्या नहीं, मीडिया और विविध संगठनों पोतानी रीते व्याख्या करे। हवे आ बिल शू है? उत्तर प्रदेश सरकार बिल लावी है,
એમાં એ બિલમાં એવું પ્રાવધાન રાખવામાં આવ્યું છે કે મુસ્લિમ જે યુવકો છે એ પોતાનો ધર્મ છુપાવીને હિન્દુ છોકરીને ફસાવે છે અને એની સાથે પછી લગ્ન કરે ને પછી ધર્મ પરિવર્તન કરાવવાની ફરજ પાડે એના કેટલાક કિસ્સાઓ કોર્ટ સુધી પહોંચ્યા અને એના પગલે ઉત્તર પ્રદેશ સરકારે કાયદો બનાવ્યો છે કે દીકરી સાથે દગો કરનાર લોકોનો સામે કાયદો છે એને એની જે કેટલાક પ્રાવધાન કર્યા છે હું આપને પ્રાવધાન હું આપને બહુ વ્યવસ્થિત ભાષામાં હા કોઈ પણ વ્યક્તિને લાલચ કે બળજબરીથી ધર્મ પ્રતિબંધ કરાવશે તો સજા થશે ઉત્તર પ્રદેશ વિધિ ધર્મ પરિવર્તન પ્રતિષેધ અધ્યાદેશ 2020 છે એટલે એ એનું નામ છે કાયદાનું જે અધ્યાદેશ છે લગ્ન માટે ધર્મ પરિવર્તન કરાવવું તો લગ્ન કેન્સલ થશે અધ્યાદેશમાં લ જહાદ શબ્દનો ક્યાંય ઉપયોગ નથી કરાયો કોઈ ધર્મ વિશેષનો નથી કરાયો અધ્યાદેશનો ઉલ્લેખ કોઈ પણ ધર્મ સાથે જોડાયેલા વ્યક્તિને સજાનું પ્રાવધાન છે ધર્મ પરિવર્તન ગુનો માનવામાં આવે છે નાબાલિક એસસી એસટી યુવતીઓનું ધર્મ પરિવર્તન પર ઊંચા દંડનું પ્રાવધાન છે સામૂહિક ધર્મ પરિવર્તન પણ ગુનો માનવામાં આવશે પરિવર્તન કરાવનાર સંગઠનનું રજીસ્ટ્રેશન રદ થશે લગ્ન માટે કરાયેલું ધર્મ પરિવર્તન માન્ય નહીં ગણાય કોઈ વ્યક્તિને સ્વેચ્છાએ ધર્મ પરિવર્તન કરવું છે તો 2 મહિના પહેલા કલેક્ટરને ડીએમને તેની સૂચના આપવી પડશે તંત્રની સૂચના વગર કોઈ ધર્મ પરિવર્તન નહીં કરી શકે 6 મહિનાથી લઈ 3 વર્ષ સુધીની સજા અને આર્થિક દંડનો જોગવાઈ છે ધર્મ પરિવર્તનના કાયદાના ઉલ્લંઘન પર ઓછામાં ઓછી 1 વર્ષ અને વધુમાં વધુ 5 વર્ષની સજા છે હવે આ જે બિલમાં કેટલીક જોગવાઈઓ છે હવે મધ્યપ્રદેશ સરકાર જે બિલ લાવી રહી છે એમાં મધ્યપ્રદેશ છે એ બિલ જ લાવી રહી છે કાયદો જ લાવી રહી છે આ અધ્યાદેશ છે ઉત્તર પ્રદેશમાં મધ્યપ્રદેશમાં એવું છે કે લવ જહાદ કાયદા અંતર્ગત આરોપી સાબિત થનારને 10 વર્ષની આકરી જેલની સજા બળજબરીથી ધર્મ પરિવર્તન કરાવનારને 10 વર્ષની જેલ બળજબરીથી ધર્માંતર કરાવનાર પાદરી કે મૌલવીઓને પણ 5 વર્ષની સજા ધર્મ પરિવર્તન કરનારે 1 મહિના પહેલા કલેક્ટરની અનુમતિ લેવાની ફરજ પીડિત માતા પિતા ધર્મ પરિવર્તન કરાવતી સંસ્થા સામે કેસ કરવાની જોગવાઈ લવ જહાદને સમર્થન કરનારા લોકો સામે પણ કાયદાકીય કાર્યવાહી આ પ્રકારનું મધ્યપ્રદેશમાં થઈ રહ્યું છે એવું એના ગૃહમંત્રીએ કહ્યું છે એવી જ રીતે હરિયાણામાં એક બિલ બની રહ્યું છે એમાં પણ આવું જ છે હરિયાણાના અનિલ વિજયે કહ્યું છે કે હરિયાણામાં પણ આવું જ કાયદો બનાવીશું અને મધ્યપ્રદેશના ગૃહમંત્રી નરોત્તમ મિશ્રાએ કહ્યું છે કે ટૂંક સમયમાં અમે આ કડક કાયદો લાવીશું રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોતે કહ્યું છે કે લવ જહાદ શબ્દ ભાજપે દેશને વહેંચવા સાંપ્રદાયિક સ્વાર્થ બગાડવાનો પ્રયાસ કરવા માટે કર્યું છે આ તમામ મુદ્દા ઉપર આપણે ચર્ચા કરવી છે અને ચર્ચામાં આપણી સાથે અત્યારે સાથે સાથ જોડાઈ ચૂક્યા છે મારે આમાં ટીવી ઉપર જોવા પડે ને બહારથી જોડાયેલા હોય એટલે પછી એ બધા એ પણ હોય અશોક શર્મા છે શિવસેના નેતા છે ઉવેશ મલ્લિક મુસ્લિમ આગેવાન છે પૂજાબેન દલાલ ધોળકિયા આરજે છે સ્વાતિ ગોસ્વામી લેખિકા છે સોનલબેન જોશી એડવોકેટ છે ઇકરામ મિર્જા પ્રમુખ વેલફેર પાર્ટી ઓફ ઇન્ડિયા અને હિતેન્દ્રસિંહ રાજપૂત પ્રવક્તા વીએચપી આમાં કેટલાક કિસ્સાઓ જે ચર્ચિત બન્યા છે એ કિસ્સાના બે ચાર ઉલ્લેખ કરી દઉં યુપીના સોનભદ્રમાં 21 સપ્ટેમ્બરે મુસ્લિમ ધર્મ ન કબૂલ કરનાર પત્નીને ગળું કાપી નખાયું પ્રિયા સોની નામની યુવતીએ પ્રેમી એજાજ અહેમદ સાથે લગ્ન કર્યા હતા મધ્યપ્રદેશના ભોપાલમાં મુસ્લિમ યુવકે નામ બદલીને હિન્દુ યુવતી સાથે લગ્ન કર્યા ધર્મ પરિવર્તન માટે પ્રતાડિત કરી મુંબઈમાં અજુજુદ્દીન કુરેશીએ છત્તીસગઢની હિન્દુ યુવતી સાથે રેપ કર્યો બળજબરીથી ધર્મ પરિવર્તન કરાવ્યું આવા બે ચાર જે બન્યા છે હાઈલાઇટ વાળા છે એ હું આપને કહી રહ્યો છું હરિયાણાના વલ્લભગઢની કોલેજમાં મુસ્લિમ યુવકોએ હિન્દુ યુવતીની હત્યા કરી હતી 21 વર્ષની નિકિતાની જાહેરમાં ગોળીમારી હત્યા કરવામાં આવી હતી આરોપી યુવક યુવતી પર લગ્ન કરવા અને ઇસ્લામ અપનાવવા બનાવતો દબાણ કરતા હતા હવે આમાં કોઈ પણ ધર્મના વ્યક્તિઓ આ અરસપરસની વાત છે એને લઈને આખું આ અધ્યાદેશ અને કાયદાની વાત છે તમામ મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે સંપૂર્ણ બધા મહાનુભાવો જોડાઈ ચૂક્યા છે શરૂઆત અશોકભાઈ હું આપનાથી કરીશ કે આ જે કાયદાઓ જે અધ્યાદેશ અને કાયદાઓ લાવવાની વાત છે ઉત્તર પ્રદેશમાં તો અધ્યાદેશ લાવી દીધું હરિયાણા અને મધ્યપ્રદેશમાં પણ કાયદાઓ લાવવાની વાત છે કાયદા લાવવાની શું જરૂરિયાત ઊભી થઈ છે જેમ તમે શરૂઆતમાં કીધી કે લવ ને જેહાદમાં ફરક છે લવ પ્રેમ છે ને જેહાદ કોઈ પોતાનો મકસદ પૂર્ણ કરવા માટે જે પણ તાકાત લગાવીને કરવામાં આવે ને જેહાદ કહેવામાં આવે છે
तो ए रीते प्रेमनो सहारो लईने પોતાનો મકસદ પૂરો કરવાનો જે મુસ્લિમ યુવકો દ્વારા આખા દેશભરમાં અમુક વર્ષોથી જે જબરદસ્ત કાર્ય ચાલી રહ્યું છે અને કેટલાક કિસ્સાઓમાં કે એમને પાછળથી સંગઠનો એમને સપોર્ટ કરે છે ને બહારથી આવેલો ફંડમાં પણ એનો ઉપયોગ થાય છે ને એનો આતંકવાદમાં પણ એ યુવતીઓનો ઉપયોગ કરવામાં આવે છે જેનો કિસ્સો કર્ણાટકનો આયશા જે આશા હતી એને નામથી બેંક ખાતાઓ ખોલાઈને એનઆઈએને તપાસમાં આવ્યો કે આતંકવાદી ફંડ માટે એનો ઉપયોગ થતો હતો ને તમારે જ્યારે ઘરમાં પત્ની હોય બાળકો હોય પછી પણ તમે જો કોઈ યુવતીને ફસાવો ને પ્રેમ જાળમાં એને કરો તો એ પ્રેમ નથી એ તમારી હવસ ને વાસના છે એનો શિકાર આ દેશની હજારો હિન્દુ યુવતીઓને કરવામાં આવ્યો છે કેમ કે એના પાછળનો એમનો મકસદ केवल धर्म परिवर्तन करवानो होय छे ने जेना आधारे ज्यारे यूपी होय के बीजा राज्य होय ज्यारे अहींया किस्सो वधवा लाग्या एफआईआर वधवा लागी ने अमुक किस्साओ वधारे हजारों संख्या में आवा लाग्या त्यारे आनी जरूर पड़ी छे ने धर्म परिवर्तनो जे कायदो छे ए पहला सात राज्यों में लागू छे एमां हिमाचल प्रदेश में ज्यारे कांग्रेसनी सरकार हती त्यारे लागू थयो हतो એટલે જ્યારે તમને જો માની લો પ્રેમ હોય કે કોઈ પણ ચીજ હોય પણ તમારા ઘરે તમારા બાળકો છે પત્ની છે પછી તમે કેમ કે મુસ્લિમ સમાજની અંદર ધર્મની અંદર ચાર લગ્ન કરવાની છૂટ આપેલી છે તો તમે બીજી યુવતીને ધર્મ પરિવર્તન કરીને રાખી શકો એટલે પ્રેમ જાળમાં મોહજાળમાં ફસાઈને એની જિંદગી બરબાદ કરવાની પોતાની હવસ પૂરી કરવાની ને જે આખો એક ઇસ્લામિકકરણનો જે એક આખો માહોલ ચાલુ ષડયંત્ર ચાલી રહ્યો છે એના ભાગરૂપે એમના આકાઓના ઇશારે આ બધું કામ કરવાનો જે પ્રયત્ન છે એના માટે જરૂર છે હું કહું છું રાજ્યોને નહીં કેન્દ્રે કેન્દ્રે એના માટે કાયદો બનાવવાની જરૂર છે કેન્દ્ર એના માટે કાયદો આખા દેશમાં એક કાયદો થવો જોઈએ જેના દ્વારા દરેક રાજ્યોમાં એ લાગુ થાય ને આખા દેશની અંદર આ જે ષડયંત્ર છે એ ખતમ થાય ઓકે ઇકરામભાઈ આ જે કાયદાની વાત થઈ રહી છે અધ્યાદેશની વાત થઈ રહી છે આપનો શું મત છે એક પોલિટિકલ સ્ટન્ટ છે બીજું કશું જ નથી રામ મંદિરનો મુદ્દો ખતમ થઈ ગયો છે 370નો મુદ્દો ખલાસ થઈ ગયો છે હવે આ એક મુદ્દો રહ્યો છે પહેલા બીફનો મુદ્દો હતો એમાં બીફ ખાવાનું નિર્ણય આ નિજતાના અધિકાર ઉપર એક જાતનો ત્રાપ છે કે માણસે શું કઈ રીતે રહેવું કઈ રીતે શું ખાવું અને એની પસંદગી પ્રમાણે એ કરી આ જે કાનૂન જે બનવા એના માટે જે કોઈ એવો બનાવ બને છે તો એના માટે ઓલરેડી કાનૂન છે કે ભાઈ કોઈ ગલત ખોટું કામ કર્યું છે કોઈ સ્ત્રી સાથે એના માટેના નિયમો છે ને એને એને વિરુદ્ધ કેસ થઈ શકે છે આ એક ધ્યાનાકર્ષણ કરવા માટે કે અમે નવો પહેલા આ યુપી યુપી સરકાર આવી હતી ત્યારે પેલો એ શું કહે છે એક બ્રિગેડ બનાવી હતી એમણે ને બ્રિગેડના નામે એમણે કર્યું એ પણ ફેલ ગઈ હવે મુસ્લિમોને જાણે અમે નવરાજ સમજી બેઠા છે લોકો કે મુસલમાન છોકરાઓ જે છે એમના પાસે બીજું કોઈ કામ જ નથી ને હિન્દુ છોકરીઓ સાથે કોલેજને બહાર ઉભા રહીને એમને પટાવવાનું ને એમને એમના સાથે જ્યારે ઇસ્લામમાં ક્લિયર કહેવામાં આવ્યું છે કે ધર્મમાં કોઈ જબરદસ્તી નથી કોઈ પણ માણસ કોઈને ઇસ્લામ ધર્મ સ્વીકાર કરવા માટે બળજબરી કરી શકતો નથી તો આ જે છે એક આરોપ છે મુસ્લિમ ધર્મ માનવાવાળા માટે ઇસ્લામ એની પરમિશન જ નથી આપતું આ રીતના લગ્ન કે આ રીતના કોઈ સંબંધોમાં કેમ કે વ્યભિચાર માટે એને કહેવામાં આવ્યું છે કે તમારી નજરો નીચે રાખો કોઈ પર સ્ત્રીને તમે જોવા માટે પ્રતિબંધિત છો તો કઈ રીતે ઘરમાં પણ રહે છે તો એના માટે એક ઉસૂલ બનાવેલા છે કે તમે તમારી ઘરની સ્ત્રીઓ સાથે કઈ રીતે રહેશો તો આ એક આરોપ કે મુસ્લિમ યુવાનો જે છે ને મુસ્લિમો જે છે લગ્ન કરેલા લોકો પણ જે છે કે એમની હવસે સંતોષવા માટે આ થાય છે આપણા દરરોજના 66 રેપ થાય છે એ ધર્મના શું છે એના માટે શું છે ભ્રૂણ હત્યાઓ થાય છે ત્યાં સ્ત્રી સુરક્ષાની વાત કેમ કવિ નથી કરતું હમણાં આ ને પછી એક વન સાઇડેડ કાનૂન કે મુસ્લિમ દીકરીઓ જે છે એમના સાથે પણ આવો બનાવો નથી બનતા હમણાં જ રિસન્ટલી એક કેસ છે કાનપુરની એક છે રુકૈયા છે એના સાથે એક વકીલ એ લગ્ન કરે અને એને કહેવામાં આવ્યું હતું કે તું તારું ધર્મ પાળશે ને હું મારું ધર્મ પાળીશ પણ એને પછી ઘરે એ જઈને એને એના સાથે બળજબરી કરવામાં આવી આર્ય સમાજમાં જે રીતે ત્યાં પણ એ પૂછવામાં નથી આવતું કે ભાઈ તમે
આ ધર્મ મુસ્લિમ ધર્મની દીકરી સાથે કેમ લગ્ન કરાવે છે? મુસ્લિમ લખ્યું નથી એટલે તમે કેમ ખોટી ચર્ચા કરો? ક્યાંક પણ હિન્દુ મુસ્લિમ શબ્દ નથી, આ બધાના માટે છે. નહીં નહીં, બધાના માટે છે. તમે એક પોતાનું લગાતાર વારસા કરાવો ચાલે. તમે તમારે તમારે દોરવાનો પ્રયત્ન ના કરો. તમે ખોટી વાત કરો છો. ક્યાંક પણ કોઈ ધર્મનો ઉલ્લેખ નથી. દરેક દરેક માટે લાગુ છે. દરેક માટે લાગુ છે. દરેક માટે લાગુ છે. ખાલી મુસ્લિમ અશોકભાઈ વન બાય વન તમારો ટર્ન આવશે. ઓકે, જિહાદ આવે એટલે સામે ક્લિયરલી આવી જાય છે કે આ મુસ્લિમો છે. પણ એમાં લખ્યું નથી. સ્વીકારો છો કે જેહાદ ટકવાનું નથી? જેહાદ તમે સ્વીકારો છો? વન બાય વન. ઓકે, જેહાદ મુસ્લિમોની બકવાદી છે, સ્વીકારો છો તમે? ઠીક છે. એટલે આ એક રાતનો એક પોલરાઇઝેશન છે. કેમ કે વેસ્ટ બંગાળ ઇલેક્શન આવી રહ્યા છે, આગળ જતા યુપીમાં ઇલેક્શન આવ્યા છે, હરિયાણામાં આવ્યા છે. હરિયાણામાં તો 40 ગાંવ સુધી કોઈ દીકરી પોતાના ધર્મની હિન્દુ ધર્મ માનવા વાળી પણ એ લગ્ન નથી કરી શકતી. એના માટે શું કહેશો તમે? બરોબર છે. હિતેન્દ્રભાઈ તમારી પાસે પછી આવું વન બાય વન લઈ લઉં. હા જી જી. હિતેન્દ્રભાઈ, હિતેન્દ્રભાઈ રાજપૂત પ્રવક્તા છે વીએચપી ના. જી, આપનો આ કાયદા અથવા તો એવી વાત છે કે ભાઈ લવ જ્યાદ થાય છે કે નહીં, કારણ કે આમાં ઉલ્લેખ નથી, પરંતુ અલ્ટિમેટલી વાત આવીને ત્યાં ઉભી રહે છે કે આવી રીતે ફોસલાવીને લગ્નો કરવામાં આવે છે. ખરેખર વાતમાં તથ્ય હોય છે? ઈશુદાનભાઈ, સૌથી પહેલા જે ઉત્તર પ્રદેશ અને બીજા જે રાજ્યો જે કાયદો લાવવાના છે, યોગી સરકારે આ કાયદો નો અધ્યાદેશ જે આજે લાવ્યો છે, એના માટે યોગીજીને અને ઉત્તર પ્રદેશની સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સોચી સમજી એક ષડયંત્ર છે, એક હિન્દુ યુવતીઓને ફસાવવાની એક ગણતરી પૂર્વકની એક ચાલ છે. તમે તમારી બિગનિંગમાં જ ઈશુદાનભાઈ તમે 7 દાખલા મેં ગણ્યા છે, 7 એક્ઝામ્પલ એવા ગણાય છે જે મોટી ઘટના છે, જે ન્યૂઝ અને વર્તમાન જે મીડિયામાં ખૂબ ચગેલી, લોકોના ધ્યાન પર આવી છે. એ પછી આ જે લવ જેહાદનો જે મુદ્દો છે એ ખૂબ લોકચર્કામાં ચર્ચામાં આવ્યો છે, અને એક પછી એક 5 રાજ્યોમાં આ જે કાયદો લાવવાની વાત છે એ સામે આવી છે. આ ખૂબ સોચી સમજી અને ઇસ્લામીકરણ કરવાની ખૂબ ફાસ્ટ ગતિથી આ એક જિહાદ છે. મારા જે અશોક ભાઈ મિત્ર છે એમને જે આખી જે કોન્સ્પિરેસી જે થિયરી છે એ સમજાવી છે. એ વેન્ટઅપ ઓફ ઇસ્લામીકરણની જે રીત છે, કેવી રીતે એન કેન પ્રકારે જૂઠ બોલવું, નામ છુપાવવું, ધર્મ છુપાવવું, અને એની આડમાં મુસ્લિમ જે યુવાનો છે એ હિન્દુ છોકરીઓને પાણી લઈ જાય છે અને એમને પછી ઇસ્લામ કબૂલ કરાવવા માટે એમ કેમ પ્રકારના જે દબાણ કરે છે, એમની સાથે જોર જબરદસ્તી કરે છે, એમને શોષણ થાય છે. અને જો ના કરવામાં આવે તો હરિયાણા જેવી જ ઘટના એ તાદ્રશ્ય આપણી સામે છે એવી, અને 7 ઘટનાઓ જે તમે બિગનિંગમાં બતાવી છે એ કરુણ અંજામ હિન્દુ બહેન દીકરીઓને ભોગવવું પડે છે. અને આજે આ જગ જાહેર છે અને ખાલી હિન્દુસ્તાન ઈશુદાનભાઈ આ સમસ્યાથી પીડિત નથી, આખું વિશ્વ ઈશુદાનભાઈ આ ઇસ્લામીકરણના આ જેહાદથી, આ લવ જેહાદથી પીડિત છે. લવ જેહાદ ખાલી હિન્દુસ્તાનનો મુદ્દો નથી. હું તમને જણાવું કે જર્મની જેવા દેશમાં, જર્મનીમાં પણ આ રોમિયો જેહાદ નામથી આ જે ષડયંત્ર છે એ ખૂબ ચર્ચિત બન્યું હતું. બ્રિટનમાં તો આ જે ઘટનાઓ ઘટી છે ઉપરાઉપરી ક્યાંય મોટી સંખ્યામાં ઘટનાઓ સામે આવી હતી, ત્યાં પાક સેક્સ ગેંગ તરીકે આ લોકોનો ઉલ્લેખવામાં આવે છે. મ્યાનમારમાં જે રોહિંગ્યાઓ ભાગ્યા હતા ઈશુદાનભાઈ, એ પણ જો મુદ્દો કંઈક આપણે રિસર્ચ કરીએ શોધીએ તો એની પાછળ પણ ક્યાંક ને ક્યાંક આ જે લવ જેહાદ જે મુદ્દો છે એ સામે આવ્યો છે. અને ઇવન એના એક મિનિટ મારી વાત કમ્પ્લીટ, શ્રીલંકામાં તો એવી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું હતું ઈશુદાનભાઈ કે 10 દિવસની ઇમરજન્સી ઘોષિત કરવામાં આવી હતી. જો કે ત્યાંની સરકાર પ્રબળ છે, ઈચ્છાશક્તિ ધરાવે છે, અને આ જે એક આ જે લવ જેહાદનું જે ષડયંત્ર હતું, ત્યાં જે દૂષણ હતું એ સરકારે ઈચ્છાશક્તિથી કંટ્રોલ કરી લીધું છે, દબાઈ દીધું છે. પણ આપણા ત્યાં રાજકીય મનોબળ નથી. કેટલીક જે ભૂતકાળમાં જે સરકારો રહી, જે તુષ્ટિકરણની નીતિ રહી, એ જે પરિબળો છે જે આ જે ઘટનાઓ છે એ વેગ બનતી થઈ છે. પણ હવે ક્યાંક ને ક્યાંક જે હિન્દુ ની સરકારો છે, હિન્દુ નેતાઓ છે, હિન્દુ સમર્થિત જે સરકારો છે એ હવે ક્યાંક ને ક્યાંક જે મુદ્દાઓ છે એ લાવી રહી છે અને કાયદો બનાવી રહી છે. તો એનું સ્વાગત થવું જોઈએ. આ તુષ્ટિકરણની નીતિ કરવા વાળાઓ
ને આ મુદ્દે હું કહું છું તમારા માધ્યમથી કે હજી સમય છે, હજી આ તુષ્ટિકરણ બંધ કરો, દેશ અને રાષ્ટ્રહિતની વાત કરો, હિન્દુત્વની વાત કરો. હિન્દુત્વ છે તો એ ભારતનું કલ્યાણ છે અને ભારત જ આ સમાજને આ દુનિયાને દિશા આપી શકનાર એક સંસ્કૃતિ છે. ઠીક છે, ઓકે ઓકે. ઉવેશભાઈ, હું આપને કહી દઉં કે પેલા જે ચર્ચાનું ટાઇટલ આપ્યું લવ જિહાદ, કાયદાના અનુસંધાનમાં ખોટું. ધર્મ પરિવર્તન લો છે, ધર્મ પરિવર્તન લો ગુજરાતમાં આવી ગયું, હિમાચલમાં પણ આવી ગયું હશે અને વિવિધ જગ્યાઓમાં હશે. આ લવ જિહાદ મુદ્દો નથી. ઓડિશા, અરુણાચલ, મધ્યપ્રદેશ એટલે મોટા ભાગે ધર્મ પરિવર્તન. અને જ્યારથી ભારતમાં 47માં આઝાદ થયું અને જ્યારથી બંધારણનો અમલ કરવામાં આવ્યો ત્યારથી લોભ, લાલચ, પ્રલોભન, બળજબરી કે ધાક ધમકીથી કોઈ પણ કરાર પણ ના કરાવી શકાય, કોઈ પણ ધર્મ પરિવર્તન બી ના કરાવી શકે, કઈ ના કરાય. અને એના માટે આઈપીસી છે અને આઈપીસી ની સેક્શનો હજુ સુધી સુધારો નથી ને એમને એમ ચાલે છે. ફર્સ્ટ વાત, હવે આ ચર્ચા આવી 2014 અને 2020ના અંદર અલ્હાબાદ હાઈકોર્ટના અંદર એક પિટિશન આવી અને એ પિટિશનમાં હાઈકોર્ટે એક ટીક માર્ક કર્યો કે માત્ર લગ્ન માટે થઈને કરવામાં આવતું ધર્મ પરિવર્તન એ ગેરકાયદેસર છે. આ 2014 અને 2020ના બે જજમેન્ટ છે જેને યોગી આદિત્યનાથે એમના ઓર્ડિનન્સના અંદર આ વસ્તુનો ઉલ્લેખ કર્યો. હવે 2020 એટલે હું ગઈકાલની વાત કરું, અલ્હાબાદ હાઈકોર્ટે કહી દીધું, સાંભળજો, લીગાલિટી ઉપર હું આપની સાથે વાત કરું છું. બિલકુલ, હાઈકોર્ટે કહી દીધું કે 2014 તથા 2019 ના અંદર જે ચુકાદો આપવામાં આવેલો તે ચુકાદો લગ્નના સ્વતંત્રતા અધિકાર સાથે જોડીને જોઈ શકાય નહીં. પુખ્ત વયની બે વ્યક્તિને પોતાની મરજી મુજબ લગ્ન કરવાનો અધિકાર છે, જેમાં કોઈ પણ પ્રકારની દખલગીરી કરી શકાય નહીં ને સાંકી શકાય નહીં. આવું અલ્હાબાદ હાઈકોર્ટે ગઈકાલે કીધું આર્ટિકલ 21 મુજબ. હવે આપને વાત કરું કે આ જે ઠેકડા મારે છે અને પોતાને હિન્દુવાદી ગણાવે છે, હવે હું આપને પહેલાથી, આપ જરા જોઈ લેજો. ઈશુદાનભાઈ, સુનિલ દત્ત 1958માં લગ્ન કર્યા ફાતિમા રશીદ ઉર્ફ નરગીસ સાથે, જેને સંજય દત્ત ને પ્રિયા દત્ત ની સંતાનો છે. પછી કિશોર કુમાર એમને લગ્ન કર્યા મુમતાજ મહલ ઉર્ફ મધુબાલા સાથે. પછી સુનિલ શેટ્ટીએ લગ્ન કર્યા માના કાદરી સાથે 91માં. મનોજ વાજપેયીએ લગ્ન કર્યા સબાના સાથે. સંજય દત્તે લગ્ન કર્યા માન્યતા સાથે. રિતિક રોશને લગ્ન કર્યા સુજાન સાથે. રાજ બબ્બરે લગ્ન કર્યા નાદિરા સાથે. કુણાલ ખેમુએ લગ્ન કર્યા સોહા અલી સાથે. શું નામ આપશો? એક મિનિટ. આ આ વાત, આ બોલિવૂડ જે મેટ્રોપોલિટન કલ્ચર છે. અશોકભાઈ ની મારી છોકરી ની વાર છે. એમના પહેલા અશોકભાઈ ને ઇસ્લામોફોબિયામાં પીડિત કરનાર અને સોશિયલ મીડિયામાં એકદમ ઝેર ઓકનાર, મીડિયામાં ઝેર ઓકનાર સુબ્રમણ્યમ સ્વામી ની છોકરી સુહાસિની હેદાર, હિન્દુસ્તાન જે હિન્દુ ન્યૂઝ પેપર ના સારામાં સારા જર્નાલિસ્ટ છે, પોતે વેલ એજ્યુકેટેડ છે, હ્યુસ્ટન ના અંદર એમને લગ્ન કર્યા નદીમ હેદર સાથે. ક્યાં? હ્યુસ્ટન માં. ઈ લગ્ન આજે પણ ચાલુ છે અને એ સુબ્રમણ્યમ સ્વામી ની સન છે, જે નદીમ સલમાન હેદર ના સન છે, જે ફોરેન સેક્રેટરી હતા ભારતના. પછી અડવાણી ની ભત્રીજી જેના લગ્ન તમે નોટ કરી રાખો, તમારી પાસે આખો ટાઈમ આવશે. બિલકુલ, એકરામભાઈ એકવાર પૂરું થવા દો એમનો. મેરેજ સિયા મુસ્લિમ છોકરા સાથે, આરએસએસ ના સ્વયંસેવક અને સારામાં સારા દિલ્હીના પ્રભારી એમને આ છોકરીના લગ્ન થયા, જે બુખારી ઉપર તમે ઠેકડા મોરો, એના ભત્રીજા સાથે. શાહ નવાઝ ના ઘરમાં છે, જે તમારા નેતા છે, પૂજા પાઠ કરતા હશો. રેણુ શર્મા સાથે, રેણુ શર્મા સાથે, રેણુ શર્મા સાથે, રેણુ શર્મા સાથે, મુખ્તાર અબ્બાસ નકવી, મુખ્તાર અબ્બાસ નકવી, મુખ્તાર અબ્બાસ નકવી, પૂરું થવા દો. મુખ્તાર અબ્બાસ નકવી, મુખ્તાર અબ્બાસ નકવી, સીમા સાથે લગ્ન કર્યા, સીમા સાથે લગ્ન કર્યા. આ આ આ વાત એક સાઇડેડ આવી. હવે હું બીજી સાઇડેડ ની વાત કરું. ઓસામા બિન લાદેન તમારા છે, બીજી સાઇડ આવો. એક મિનિટ. ઓસામા બિન લાદેન તમારા છે. શાહરૂખ ખાન ની પત્ની ગોરી ખાન, આમિર ખાન ની પત્ની, અરબાઝ ખાન ની પત્ની, મનસુર અલી પટોડી ની પત્ની, સૈફ અલી ખાન ની પત્ની, અઝરુદ્દીન ની પત્ની લઈ આવશો પાછી?
એટલે જ્યાં સમર્થ રહ્યા ત્યાં એમને વાંધો નથી, જ્યાં ગરીબ કરવા જાય ત્યાં લઉં. અને એમને ખાલી મુસ્લિમોથી જ વાંધો, એજ્યુકેશન જેહાદ, કોરોના જેહાદ, લવ જેહાદ, એમના જે જેહાદ રહ્યા. હવે હું આપને જેહાદ એટલે શું, કન્સેપ્ટ ઓફ ઇસ્લામિક જેહાદમાં પોતાના નફ્સને, શરીરને બે ભાગમાં વહેંચો, આત્મા અને નફ્સ, પોતાના નફ્સને બુરાઈઓથી બચાવવા માટે, પોતાના નફ્સને પાપથી રોકવા માટે જે કાર્ય કરવામાં આવે એને જેહાદ કહેવાય. અને સૌથી મોટી એટલે જેહાદ એવું છે કે લોભ લાલચ, લોભ લાલચ કાવતર તરીકે જે જેહાદ કરી રહ્યા છે. દરેક બુરાઈ અમે લવને જેહાદ નથી કરી રહ્યા, લવના નામે જે જેહાદ પોતાનો મકસદ પાડવા માટે એના માટેનો આ કાનૂન છે. એના માટેનો આ કાનૂન છે જે અશોકભાઈ એના માટેના કાનૂન છે. ઓકે ઓકે, બધા સામલતા જશે, બીજા ટર્નમાં આવશે, બધું સામલતા જશે. બધું મારી મારી પોઈન્ટ ઉપર પોઈન્ટ આવીએ. હવે હવે આર્ટિકલ નહીં, ઉભા ઉભા તમે વન બાય વન, વન બાય વન વિક્રમભાઈ, વન બાય વન એક વાર પૂરું થઈ ગયું તમારું. આર્ટિકલ 21 રહ્યું, તમે એક સરકારમાં બેઠા છો, સરકારમાં બેઠેલા લોકોને આર્ટિકલ ને બંધારણનું સન્માન કરવું જોઈએ. અને કોઈ પણ જગ્યાએ પછી કરજો મુદ્દો. હવે ત્રીજો મુદ્દો, એક મિનિટ, પૂજાબેન કઈ રીતે આને જુઓ છો? હવે આમાં જો સૌથી પહેલા તો હિન્દુ નહીં, મુસ્લિમ નહીં, આ જે લવ જેહાદ છે એમાં કોઈ ધર્મનું નામ નથી, એ કોઈ પણ બે અલગ ધર્મ વચ્ચે હોઈ શકે. જેટલું મારી સમજમાં આવે છે એ પ્રમાણે હું મારી વાતને અહીંયા મૂકવા માંગુ છું કે એવી વાત આપણે બધાએ સાંભળ્યું છે, જાણીએ છીએ કે એવી અમુક સંસ્થાઓ છે જે પોતાના ધર્મના ફેલાવા માટે, અલ્ટિમેટ ગોલ ઇઝ કે તમે તમારા ધર્મનો ફેલાવો કરો, એના ફેલાવા માટેનું એક હથિયાર તરીકે યુઝ કરે, કે કોઈ પણ ધર્મનું હોઈ શકે, કે ભાઈ છોકરો છોકરી સાથે કે છોકરી છોકરા સાથે જો અન્ય ધર્મના છોકરા કે છોકરીને લગ્ન કરીને પોતાના ધર્મમાં કન્વર્ટ કરે તો એને અમુક રકમ આપવામાં આવે, એ વાળી વાત જગ જાહેર છે, બધાએ ઘણી બધી વાતો એના વિશે સાંભળી હશે. સો એ જે આખો મુદ્દો છે, અને પછી લગ્ન થયા પછી એવા ઘણા બધા કિસ્સાઓમાં ખબર પડે છે કે મેં જે છોકરા સાથે કે મેં જે છોકરી સાથે લગ્ન કર્યા છે એના તો પહેલાથી લગ્ન થઈ ચૂક્યા છે, એનું તો પરિવાર છે, એના તો બાળકો છે, અને મને એ વસ્તુની ખબર નહોતી. લીગલી અમુક ધર્મોમાં એ વસ્તુ અલાઉ છે કે તમે એક કરતા વધારે લગ્નો કરી શકો. આ વસ્તુની જ્યારે પાછળથી જાણ થાય ત્યારે છેતરાયા વાળી લાગણી આવે, અને પછી એમાં જે વ્યક્તિ લગ્ન કરીને ધર્મ પરિવર્તન કરીને ગઈ હોય, જે પહેલા સ્વેચ્છાએ ધર્મ પરિવર્તન કરીને ગઈ હોય કારણ કે પ્રેમ હોય, પાછળથી ખબર પડે કે મારી સાથે આમાં ફ્રોડ થયું છે, અથવા પહેલા હું મારી વાત પૂરી કરી લઉં, અને પછી જે આખી પરિસ્થિતિ સર્જાય કે જેમાં જેને લગ્ન કર્યા હોય ને જેની છેતરાવાની ફિલિંગ હોય, એના પરિવારથી માંડીને વ્યક્તિ પોતે ભાંગી પડે, ડિપ્રેશનમાં આવી જાય, ઘણી બધી વખત એનું ભવિષ્ય આખું ધૂંધળું થઈ જાય, અને આવા ઘણા બધા કિસ્સાઓ એક સાથે બન્યા, બહુ જ મોટા પ્રમાણમાં બનવા લાગ્યા, જેથી કરીને એમાં કદાચ સરકારે ઇન્ટરવીન કરવું પડ્યું, અને પછી એવું વિચારવું પડ્યું કે આપણે એવા કાયદાઓ લઈને આવીએ કે જેનાથી આવા પ્રકારની જે માલ પ્રેક્ટિસ થઈ રહી છે કોઈ પણ ધર્મના પ્રચાર માટે કે પ્રસાર માટે, એને આપણે રોકી શકીએ. હવે આમાં સાહેબ તમે તમારી વાત કરું કે તમે હમણાં જે અમુક એક્ઝામ્પલ્સ આપ્યા કે આના આની સાથે લગ્ન કે આના આની સાથે લગ્ન, બંને ધર્મની વાત છે બરાબર, આમાં આપણે સમજવાની વાત એ છે એ વ્યક્તિગત બાબત છે, કોઈ પણ બે વ્યક્તિ પરણે વ્યક્તિગત બાબત છે. જ્યારે છોકરી 18 વર્ષની હોય ને છોકરો 21 વર્ષનો હોય અને એ પોતાની મંજૂરીથી પરણ્યા હોય, કોર્ટ સામે જઈને જો આ બે વ્યક્તિ એવું કબૂલ કરે કે અમે અમારી મંજૂરીથી પરણ્યા છે, તો કોર્ટ કોઈને એવું જબરદસ્તી કરતી નથી કે તમે આમ જ કરો કે આમ ન કરો, કારણ કે દરેક પુખ્ત વયની વ્યક્તિ પોતાની રીતે લગ્ન કરવા માટે સ્વતંત્ર છે બરાબર. પણ જ્યારે છેતરાયાની ભાવના આવે, છેતરાયાની લાગણી આવે, અને કોઈ વ્યક્તિ જઈને કોર્ટમાં એમ કહે છે કે અહીંયા મારી સાથે આવી છેતરામણી થઈ છે, પહેલા મને કંઈક બીજું કહેવામાં આવ્યું હતું ને હવેનું પિક્ચર કંઈક અલગ છે, ત્યારે આ કાયદો જે છે તેનું રોલ આવે છે કે ત્યારે કોર્ટને ઇન્ટરવીન કરવું પડે છે. હવે એવા એકાદ બે ચાર 10 કેસ હોય તો કદાચ આટલા મોટા 130 કરોડના દેશમાં આટલો બધો મોટો કાયદો ન બને, પણ આપણે સમજી શકીએ એવી બાબત છે કે જ્યારે આટલી મોટી પ્રમાણમાં વસ્તુઓ થતી હોય ત્યારે આવા કાયદાની જરૂર પડે. ઠીક છે સોનલબેન, કાયદો ટકી શકે અને બીજું કે આમાં શું પ્રાવધાન?
સૌથી પહેલી વાત એ છે કે જે વાત કરી છે કે અશોકભાઈએ વાત કરી કે ઉવેશભાઈએ વાત કરી, દરેક વ્યક્તિએ પોતપોતાની રીતે લગ્ન કરવા માટે સ્વતંત્ર છે, પ્રેમ હોવો જોઈએ, પ્રેમનું અસ્તિત્વ હોવું જોઈએ. મારી પાસે હાલમાં પણ 3-4 કેસીસ એવા હશે ઈશુદાનભાઈ કે કદાચ તમે બિલીવ નહીં કરો કે પર્ટિક્યુલર અમુક કમ્યુનિટીની છોકરી હોય છે, જેમાં જે બેને વાત કરી હમણાં પૂજાબેને કે અગર જો એ પર્ટિક્યુલર કોમની કે ભાઈ બ્રાહ્મણની દીકરી છે, અમે પણ આવા ચોપાનિયા જોયા છે કે એની સાથે લગ્ન કરો, પર્ટિક્યુલર તમારે ખાલી ને ખાલી લગ્નનું સર્ટિફિકેટ તમારે આપી દેવા છે, તમને 5 લાખ રૂપિયા આપવામાં આવે છે, એવા કેટલાય કિસ્સા હશે. કદાચ એમને સૈફ અલી ખાન નું નામ દીધું ને, તો સૈફ અલી ખાને પહેલા અમૃતા સિંહ જોડે લગ્ન કર્યા હતા, બીજી પણ કરીને કપૂર જ છે, અને એમાં પણ મેક્સિમમ બ્રાહ્મણ અને પંજાબી છોકરીઓને વધારે ને વધારે આનો ભોગ બનાવવામાં આવે છે. લઈ આવવાનો સવાલ નથી ઉવેશભાઈ, વર્ષોથી અમે આ, હું બીંગ સોશિયલ એક્ટિવિસ્ટ કહું છું, અને આ કાયદાને અત્યારે ઈશુદાનભાઈ આ લવ જેહાદની ડિબેટ કરવા માંગે છે, પરંતુ ખરેખર જોવા જઈએ તો ઉત્તર પ્રદેશ જે સરકાર જે કાયદો લાવી રહી છે એ ધર્માંતરણના વિરુદ્ધનો, કે કોઈ પણ વ્યક્તિ ધર્માંતરણ કરવામાં કરાવે જબરજસ્તીથી લોભ પ્રલોભનો આપીને, તો એની અંદર ખાલી ને ખાલી મુસ્લિમ સંપ્રદાયની વાત નથી, બધાની વાત આવે છે. કદાચ વલસાડ જાઓ, ડેડિયાપાડા જાઓ, કે અમે કેટલા જગ્યા પર જોયા છે, અશોકભાઈના વસ્તુથી પરિચિત છે કે જેવી રીતે એ લોકો ચર્ચની ઉપર મંદિરનો ફોટો મૂકી અને કેટલા ધર્માંતરણો પહેલા થયેલા છે. ધર્માંતરણનો કાયદો ખરેખર લાવવો જોઈએ, જેમ જેમ આર્ટિકલની વાત કરે છે કે ઇક્વાલિટીનો, જેમ વાત કરી તમે પછી તમે એવું કહો છો કે હાઈકોર્ટે એવું કીધું છે કે લગ્ન કરવા માટે લગ્નની સાથે ધર્મ પ્રલોભનની વાત ન થઈ શકે, તમે જે હાઈકોર્ટનો જે ચુકાદો ટાંકો છો, પરંતુ લગ્ન ધર્માંતરણ કરાવવાના ઈરાદાપૂર્વક જો કરવામાં આવે તો એ ખરેખર ગુનો બને છે, અને એ 10 વર્ષની સજા ને હું કહું ફાંસીની સજા હોવી જોઈએ, કારણ કે વ્યક્તિના કારણે દીકરીઓ સાથે કરવી જોઈએ, એમને ભૂલ કરી છે, એ પોતે એમને પોતાને પ્રોબ્લેમ ના આવે. તમે જે ઠેકડા મારવાની ઘડી ને ઘડી વાત કરો છો ને, જેલમાં મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, આવશે જાય, એમને એવું કર્યું હોય તો એ પણ જાય, એમાં કઈ નવીનતા નથી. જેને પ્રોબ્લેમ હોવો જોઈએ, કેટલી દીકરીઓને હું મળેલી છું, મેં પોતે પણ કાઉન્સિલિંગ કરેલું છે, મુસ્લિમ બન્યા, એમના વિશે ધર્મેન્દ્ર બન્યા છે, એટલે એ જે ફાયદો ઉઠાયો છે ફાયદો રોકવા માટેનો છે, ફાયદો રોકવા માટેનો છે, ફાયદો ઉઠાયો છે એને મુસ્લિમ ધર્મનો, એનો રોકવા માટે વાત. અત્યારે અમદાવાદ ની ખ્યાતનામ નહીં, આખા ઇન્ડિયા ની વેલ નોન વ્યક્તિ છે, એની સાથે અત્યારે હાલમાં આ વસ્તુ બનેલી છે, અને એ પોતે સોશિયલ મીડિયા પર આનો શિકાર પણ છે, એટલે આ જે પરિસ્થિતિ છે હું પોતે એમાં એડવોકેટ છું, મને ખબર છે કે કેટલી પરિસ્થિતિ ખરાબ છે, અને લવ જેહાદ નો હું એમ કહું છું કે આ કાયદો જે લાવવામાં આવ્યો છે પર્ટિક્યુલર ખાલી ને ખાલી યોગીજી પોતે ભગવા પહેરે છે કે સાધુ છે એટલે ખાલી ને ખાલી કોઈ પર્ટિક્યુલર પાર્ટી ની વાત કરીએ છે, ના, આ બધી દીકરીઓ માટે છે. અગર તમારી કોઈ તમને કરીને છોડી દઈને જતા રહે એના માટે શું પ્રોબ્લેમ, લગ્ન પડીને છોડી દે, મારી પાસે કિસ્સો છે સાહેબ, નામ ખબર નથી પડી, નામ નથી કીધું, મારું નામ પૂછું છું, હું કહું છું એને છૂટા છેડાવો ના તલાક આપો છોડીને જતો રહો, શું થાય નથી કરતા ઈશુદાનભાઈ કે તમને, અને હું તમને ક્લિયરલી સાથે કહું છું કે નામ સુનિલ હતું, નામ સુનિલ કીધું તો જો મહિલા માટે તમે આના હોત તો તલાક તલાક શબ્દથી જે છૂટા છેડા આપી દે છે એ રોકી ના હોત કેન્દ્ર સરકારે, સ્ટુડિયોમાં મહિલા જે ઘટનાઓ જે પણ ઘટનાઓ બની છે એ ઘટનાઓને તમે સાચવા લીધી, ઉત્તર પ્રદેશ ગવર્મેન્ટ ગાંડી નથી, એમની પાસે ડેટા છે, ખાલી ને ખાલી તમે કહી દીધું અહીંયાથી કે મારી પાસે સૌથી મોટી વાત કરીએ ઈશુદાનભાઈ કે જે પોસ્કો એક્ટ બનેલો છે એની અંદર આની સાથે આ જે કાયદો બનશે અત્યારે અધ્યાદેશ લાયા છે એની સાથે કેવી રીતે કોર્ડિનેટ કરશે એક બહુ મોટો પ્રશ્ન એ થવાનો છે. સગીર, એક મિનિટ, સગીર દીકરી છે, સગીર દીકરી સાથે કોઈ પણ વ્યક્તિ આવી રીતે ધર્માંતરણ કરવાના ઈરાદે જો લગ્ન કરશે તો એની અંદર સજાનું પ્રાવધાન 10 વર્ષ છે, અને જે પોસ્કો છે એની અંદર ફાંસી સુધીની સજા છે જો એની પર કઈ રેપ કહેવાશે. ઠીક છે, એક આ એક મોટી પ્રોબ્લેમ થઈ. સ્વાતીજી, સ્વાતીજી હાં જી, ક્યા કહેંગે? एक तो देखिए लव जिहाद की बात हो रही है तो जब लव होता है या शादी होती है तो दो जनों के बीच में होती है, तो ये जो अभी सब लोग बोल रहे हैं कि आदमी लोग जो होते हैं मुस्लिम लोग
वो उनको बहला फुसला के शादी करते हैं आतंकवाद के लिए या जिस भी चीज के लिए, तो क्या वो ये कहना चाह रहे हैं कि लड़कियों में अपना दिमाग और दिल होता ही नहीं है और उनमें ये अकल ही नहीं है चुनने की कि वो किससे शादी करना चाहती हैं? दूसरी बात, धर्म परिवर्तन और इंटरकास्ट शादी, ये दोनों अलग अलग मुद्दे हैं, तो इनके लिए अलग अलग कानून होने चाहिए। अगर इन दोनों को आप मिलाएंगे तो बहुत सारी गड़बड़ चीजें होंगी, ठीक है। और जो धर्म के लिए प्रोटेक्शन के लिए, क्योंकि सबको यहाँ पे धर्म के लिए कुछ ज्यादा ही चिंता हो रही है, पर जो अपराध होते हैं उनकी चिंता और थोड़ी कम है, खासतौर पे रूलिंग सरकार को और यूपी में भी, तो अलग चीजों को अलग रहने दे, उनको मिलाए ना, अगर मिलाएंगे तो सिर्फ कंफ्यूजन बनेगा। अब अगर हम देखें कि कौन ये सब कर रहा है और किस लिए कर रहा है, तो अगर हम यूपी सरकार की बात करें तो अभी यूपी में कितने सारे ऐसे अपराध हैं जो महिलाओं के खिलाफ हुए, तो अगर महिलाओं की इतनी चिंता है लव जिहाद करने वालों को, तो जो वहां पे जैसे ऑर्फनेजेस है उसमें जो क्राइम हुए, या फिर जब भी हाथरस केस भी हुआ उसके लिए तो किसी को कोई सजा नहीं मिली अभी तक। और हालांकि ऐसा हुआ है कि कुछ कुछ जो बहुत फेमस केसेस हुए हैं जैसे कि हाथरस और कथुआ, तो जो रेपिस्ट है उसके फेवर में भी रैली निकली है और उसमें पुलिस और सरकार के भी कुछ कुछ लोग शामिल होते हैं। तो अगर इतनी चिंता है तो आप पहले उनको देखिए ना, जो अपनी पर्सनल चॉइस की बात है उसको आप अलग रहने दीजिए। आई डोंट वांट टू इंटरफेयर बट आई विल टेल यू वेरी ऑनेस्टली, आपने जो कठुआ की बात की जो रेपिस के फेवर में निकली, मैं एक सुप्रीम कोर्ट में आज भी उसका एक कमिटी बनी थी, उसमें आई एम द वन ऑफ द मेंबर, मैंने खुद वहां पे कठुआ का मुआयना किया हुआ है और जो वहां की सिचुएशन है वो टोटली आज अभी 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 सब जूडिस मैटर है पर रोलिस निकले पर रियल में। स्वाति जी आपकी खत्म हो गई बात? नहीं नहीं बिल्कुल भी नहीं, नहीं तो अभी चलो कंटिन्यू। तो और इसमें जो लार्जर पर्पस है ना सरकार का, अब आप बाकी भी चीजों को देख लीजिए कि नेटफ्लिक्स पे रोक लगाना या फिर सीए का आना या फिर कश्मीर में धारा 370 को हटाना, तो ये जो सरकार का पूरा जिस खेल पे वो अपने इलेक्शन लड़ते हैं, फिर चाहे वो अयोध्या ही क्यों ना हो, तो उनके लिए जो मुसलमानों की तरफ नफरत है, जो मुसलमानों की तरफ नफरत है उसी को आगे बढ़ाने का, जैसा कि इकरम भाई ने कहा कि बाकी अब दो मुद्दे कुछ जो हैं वो पूरे हो गए, तब अगले इलेक्शन के लिए भी कुछ मुद्दा तो चाहिए ना उनको, और उनके जो भी 30-35% जनता है जो उनके लिए वोट करती है उनको बनाए रखने के लिए, क्योंकि इसी तरीके से बीजेपी काम करती है। okay. तो उसके आगे ये एक बच्चे आ गई बोलसो तो भाई क्या लोगो ना कान चुके हैं ना, तो जो बोल रहा उनको मौका तो पूरा मौका दिया ना आपका बोलने के। ठीक है हवे हवे एक नानकड़ो विराम लै लो त्यां सुधी, क्या मने खबर छे तमे पण फोन लाइन मां खोलीने बैठा छो अत्यारे, આપણે ફોન લાઈન પણ ખોલીશું, તમારો મત પણ જાણીશું સંક્ષિપ્ત સમજીમાં, અને ફરીથી બીજા મહાનુભાવોનો બીજો ટર્ન પણ આવશે બધાનો, તમારો પોતાનો મત પણ હોઈ શકે છે, કદાચ આપ પણ કહી શકો છો, વિરામ બધા આવી છે ક્યાં જતા નહીં। દર્શક મિત્રો ફરીથી આપનું સ્વાગત છે, હવે ફોન લાઈન ખોલજો એટલે ધીરે ધીરે દર્શક મિત્રોને પણ લેતા રહીએ, અને મને લાગે છે કે શરૂઆત ફરીથી અશોકભાઈ તમારો ટર્ન। અશોકભાઈ જ્યારે પહેલાથી મેં કીધું કે જે રીતે લવના માટેનો કોઈ પ્રોબ્લેમ જ નથી, પ્રેમ અલગ વસ્તુ છે, પણ પ્રેમના નામે તમે કોઈ કાવતરું કરતા હોય, કોઈ તમે લોભ લાલચ આપતા હોય ને એને પાછળનું જે તમારું મકસદ છે એના માટેનું આ કાનૂન બનાવ્યું છે। કાનૂનમાં પણ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ભાઈ એના પાછળ કોઈ કાવતરું કે લોભ લાલચ કે એવી કોઈ પણ વાત હશે તો એના માટે કાનૂન બન્યું છે, એના માટે આ લાવવામાં આવ્યું છે, ને ધર્મ પરિવર્તનનો કાયદો પહેલાથી પણ 7 રાજ્યોમાં ચાલી રહ્યું છે, ને જેમાં તમે જો તમારે લગ્ન કરવું હોય તમને પ્રેમ હોય તો તમારે કલેક્ટરની પરમિશન લઈને તમારે 2 મહિનાનો સમય થશે, એમાં બધી ઇન્કવાયરી થશે, એમાં જે અમુક હશે એ વાતો આવશે, કેમ કે કેટલી વખત ખોટા નામો ધારણ કરીને ખોટી વાતો કરીને ને અભ્યાસ તમે ગેરેજમાં કામ કરતા હો પોતાને ત્યાં એમબીએ બતાવીને એમબીબીએસ બતાવીને જે રીતે હિન્દુ યુવતીઓને ફોસલાવવાનો જે આખા દેશમાં ષડયંત્ર જબરદસ્ત ચાલી રહ્યો છે એના પાછે કેટલી સંસ્થાઓ છે કેટલા સંગઠનો છે એ સંગઠનો એના માટે જે પૈસા આપે છે પૈસા ખર્ચે છે એના માટે ને એને રોકવા માટેની વાત છે ને એમાં કોઈ ધર્મનો ઉલ્લેખ નથી। જો માની લો કે હિન્દુ પણ કોઈ મુસ્લિમ યુવતી સાથે એવું કરશે તો એના માટે પણ એવું લાગુ થશે, એટલે બધાના માટે છે કોઈ એક ધર્મ માટે નથી। એટલે અમુક લોકો મુસ્લિમ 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 કરીને જે
પોતાને ઓસામા બિન લાદેનની ઓલાદ સમજે છે એને કહેવા માંગુ છું કે ભાઈ ઓસામા બિન લાદેન તમારો સગો લાગે છે. તમે જે નામ આપતા હતા તમારા તમારા કેમ કહેતા હતા? તમે જે નામ આપતા હતા તમારા તમારા કેમ કહેતા હતા? તમને ખબર છે એની જોડે મારા કોઈ સંબંધ છે? એની જોડે મારા કોઈ ભાવ છે? બીજા ઉપર આક્ષેપ નથી. તમે ઓસામા બિન લાદેન બનીને તમારી વાતો કરશો તો ચલાવી લેવામાં નહીં આવે. તમે જે પણ નામો આપતા હતા તમે કઈ રીતે તમારા તમારા કહેતા હતા? તમને ખબર છે કે મારા એમની જોડે કોઈ સંબંધ છે? એમની જોડે મારા કોઈ વ્યવહાર છે? તમારે અને મારે તમારે મારે ત્યાં પડે છે. તમારા તમારા બંને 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 વ્યક્તિઓને મારી અપીલ છે કે એકબીજા ઉપર આક્ષેપ ન કરીએ. આપણે ખૂબ કંટ્રોલ રાખો. તમે પણ તમારી જીભ ઉપર કંટ્રોલ રાખો. આપણે કંટ્રોલ નહીં રાખો તો મને કોઈ રોકવાની કોઈ ની તાકાત નથી. વનભાઈ કોઈને વિક્રમભાઈ તમારે ત્યાં ના આવશે. તમે શરૂઆત કરી છે તમારા તમારા તમે તમારા તમારા એ મુદ્દા પર કાઢો ને એ મુદ્દા ઉપરથી તમે આવો બહાર. તમે જે મુદ્દો તમારો મુકવા માંગો છો એ રીતે લોભ લાલચ આપીને ફસાઈને કે કોઈ પણ મકસદ પૂરો કરવા માટેના આજે પ્રયત્નો છે એના માટે બે મહિનાનો સમય આપવામાં એના પરિવારને ખબર પડે કે આ પ્રયત્ન કરવા જઈ રહ્યા છે. કેમ કે ગુજરાતમાં ધર્મ પરિવર્તનનો કાયદો છે તો રાજસ્થાનમાં જઈને લગ્ન કરી આવે છે ચૂપચાપ, પરિવારને ખબર હોતી નથી. મધ્યપ્રદેશમાં લગ્ન કરી આવે, મધ્યપ્રદેશવાળા યુપીમાં જઈને લગ્ન કરી આવે. એ જે રીતો છે ને જે એક ધંધો બનાવી લીધો હતો ને પરિવારના લોકોને કોઈ ખબર નહીં. એના માટે હું કહું છું કે આખા દેશમાં કાનૂન લાગુ થવું જોઈએ કે પરિવારને પણ તો ખબર પડવી જોઈએ ને કે ભાઈ શું કરી રહ્યા છે અમારા છોકરા. મારે મુસ્લિમ અગ્રણી ઉવેશભાઈ ને એવું વાત કરવી છે, મુસ્લિમ ના પક્ષમાં મારે વાત કરવી છે કે ભાઈ તમે મસ્જિદ પરથી કે કોઈ પણ એમના જે ધાર્મિક સંસ્થાનો છે એના પરથી એક એવો ફતવો બહાર પાડો, એવી એક જાહેરાત કરો કે જે પણ મુસ્લિમ છોકરાના લગ્ન થઈ ગયા છે જેને છોકરાઓ છે એ કોઈ પણ હિન્દુ છોકરી સાથે કે ક્રિશ્ચન કે ગમે તે અધર જ્ઞાતિની છોકરી સાથે લગ્ન કરશે તો અમે એને સમાજમાંથી બહાર કાઢીશું. હવે ફતવો બહાર પાડો તમે. આજે તમે મુસ્લિમ ને પાછી લ્યો, અમે તો કહીએ છીએ જેટલા કરે એને પાછી લ્યો. સાથે આવે અમારી જોડે છે, હું સાથે આવે કે ક્રિશ્ચન સંસ્થાઓ બધા લેખિકા બેન થી અમને કેવા માંગુ છું કે તમે કોઈ પાર્ટી ના પ્રવક્તા નથી, તમે લેખક છો, લેખક તરીકે વાત કરો. તમે પોતાનો ખર્ચો આપે છે ને, ટિકિટ બુક કરાવો, હું ચાલુ છું, હું પ્રયત્ન કરીશ પાછો લાવવાનો. મયુરભાઈ ખૂબ ખૂબ આભાર. ટીવી પર બેઠીને બકવાસ કરવાની જરૂર નથી, હું ચેલેન્જ સ્વીકારું છું. અશોક શર્મા ચેલેન્જ સ્વીકારી છે. તમે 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 બહુ બધું ચર્ચા કરવા માંડી ચાલુ છું. આ ખોટી ખોટી તમે પબ્લિક ને બેવકૂફ ના બનાવો. હું સાથે ચાલવા માંગુ છું. તમે અત્યારે જ ટિકિટ બુક કરાવો, તમે ટિકિટ બુક કરાવો, તમે પબ્લિક ને બેવકૂફ ના બનાવો. અશોકભાઈ પાણીનો ગુટલો પીઓ. વિક્રમભાઈ વિક્રમભાઈ આપણે બહુ જ શાંતિથી, તમે બહુ સમજદાર વ્યક્તિઓ છો બધા, એટલા બધા હોશિયાર છો એટલે તો અહીંયા મહામંત્રના મંચ ઉપર આવ્યા છે. અને મંચ ઉપરથી એવી વાત જેવી જોઈએ કે તમામ સમાજ, તમામ ધર્મ, તમામ લોકો સુધી એ વાત પ્રોપરલી પહોંચે, એટલી વાત છે. દર્શકભાઈ એક મિત્ર રાજકોટથી જોડાયા છે. જી દર્શક મિત્ર. હવે ઈશુદાનભાઈ નમસ્કાર. નમસ્કાર. હવે આ આપણા જે હિન્દુ મિત્ર જે બધા બેઠા છે અને આ બે બહેન પણ છે, એમને કહ્યું કે તમને હિન્દુ પ્રત્યે જો આટલું બધું હોય તો હાથરસમાં અને આપણે ગુજરાતની અંદર જ અરવલ્લી જિલ્લામાં એ બેનને મારીને ટીંગાડી દેવામાં આવ્યા હતા બરાબર. આ એમાંથી એક આ લોકો યા કણે રેલીમાં કે કોઈ જગ્યાએ નીકળાતા બારે, મીણબત્તી લઈને બી આ લોકો નીકળાતા બારે. ઠીક છે લાગણી હોય પણ જો હું એજ કહું છું લાગણી વ્યક્ત કરો પણ તમે મુસ્લિમ છોકરાઓને આ રીતનું કામ કરે છે. બીજી એક તો બીજો આરોપ તો એ છે કે અમારી હિન્દુ જે બહેનો દીકરીઓ છે
એમના ઉપર એમનું અપમાન થઈ રહ્યું છે કે એ એટલી ભોળી છે, ભણેલી ગણેલી નથી કે કોઈ પણ ભૂલ એમને ફોસલાવે ને પૈસા આપે ને મસલ્સ જોઈને એમના સાથે લગ્ન કરી લે. આ એક હિન્દુ દીકરીઓ પર એક જાતનો આરોપ છે, આ ના હોવું જોઈએ. બીજી વાત, તું મારી વાત પૂરી થાય જો હું પ્લીઝ. બીજી વાત એ કે જે રીતનું કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ એટલા બધા કેસીસ બની રહ્યા છે, યુપી ગવર્મેન્ટ જે કેસ લો આ જે કાનૂન લાવી રહી છે તેને ડીજીને પૂછવામાં આવ્યું, કોર્ટે પૂછ્યું કે ભાઈ તમારા પાસે કોઈ સ્ટેટિસ્ટિક છે, એ એમનું બયાન છે કે કોઈ આ રીતનું લો જેહાદનું કશું રેકોર્ડ જ નથી. જયારે કોઈ રેકોર્ડ નથી તો આ કાનૂન લાવવા માટેનું કેમ છે? કોઈ બોલ્યું ફુસલાવીને કોઈ દીકરી હિન્દુ દીકરી સાથે મુસ્લિમે લગ્ન કર્યા, એના પહેલાથી લગ્ન કરેલા હતા, તો એના પાસે કાનૂન એના માટે કાનૂન નથી, 420 નો કાનૂન નથી. બીજા એના પર રેપનો કાનૂન એ થઈ શકે. જો દીકરી એનાથી એની મરજી વિરુદ્ધ એને લગ્ન થયા છે તો એના માટે કાનૂન છે, એ કાનૂનનો અમલ કરીને સરકાર એને સજા નથી આપી શકતી. આ રીતના પોલરાઇઝ વેમાં આ રીતનું પોલરાઇઝ કરવાનું ને ધ્રુવીકરણ કરવાની આ રાજનીતિ છે, એમાં લોકોએ બોલાવવાની જરૂર નથી. આ સિમ્પલ વોટ મેળવવા માટેનું આ ષડયંત્ર છે ને લોકોના માનસને એક જાતનો હાઇજેક કરવાનું કામ થઈ રહ્યું છે કે હિન્દુ મુસ્લિમ કરતા રહો ને હિન્દુ મુસ્લિમ કરીને વોટ મેળવતા રહો. 35-30%, 20% મુસ્લિમો છે એટલે એ તો હાંસિયામાં દેખે લઈ જશે ને આપણે જે છે સત્તામાં રહીશું, 80% આપણે છીએ. આ એક રાજનીતિ છે. બે બહેનો આંગળી ઊંચી કરે છે પણ હિતેન્દ્રભાઈ નો ટર્ન છે. સંખ્યાની વાત કરે છે કે સંખ્યા નથી. હું કહું છું કે 16 ઓક્ટોબરે વિશ્વ હિન્દુ પરિષદે દિલ્હીમાં એક પ્રેસ પત્રકાર કરી હતી, પત્રકાર પરિષદ કરી હતી અને મીડિયાને ડાટા આપ્યા છે. 170 થી વધુ એવા જે કિસ્સાઓ છે જે મીડિયાએ મેઇન સ્ટ્રીમ મીડિયાએ નોટેડ કરેલા છે, એવા 170 થી વધુ કિસ્સાઓ અમે નોટ ડાઉન કરીને પ્રેસ રિલીઝ કરી છે. અને ઓગસ્ટ મહિનાનું અમારું જે મુખપત્ર છે ઓગસ્ટ મહિનાનું વિશેષ લવ જેહાદ વિશેષાંક તરીકે કાઢ્યું હતું અને એમાં 143 કિસ્સાઓ એવા છે જે એફઆઈઆર રજીસ્ટર થયા છે. કયા રાજ્યમાં કયા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નંબર સાથે એ કિસ્સાઓ છે. એટલે એવી વાત ના કરે કે સંખ્યા નથી, ડાટા નથી સરકાર પાસે. અને ડાટા આ તો અમારા પર્સનલ મહેનત અને કલેક્શન થી ડાટા મેળવેલું છે. હવે ડાટા મળશે. જો કોઈ માટે કોઈ કાયદો જ નથી, કોઈ હેડ જ નથી, તો એમાં ગુના રજિસ્ટર ની જે બાયફર્કેશન છે એ કેવી રીતે થશે? ક્લાસિફાઈડ થાય ગુનો પછી તેનો ડાટા આવે. હવે આ કાયદો આવ્યો છે, કાયદો બન્યો છે, આના અંદરમાં જે રજિસ્ટર થશે ગુના ક્લાસિફાઈડ થશે પછી ડાટા આવશે, પછી તમારી સામે આવશે ડાટા કેટલા લવ જેહાદના કિસ્સાઓ બને છે. એટલે લોકોને ગુમરાહ મિસગાઈડ કરવાની આ વાત છે. આ છોડી દો, તમે જે તમારું ષડયંત્ર છે ઇસ્લામીકરણનું એ સ્વીકારવાનું રાખો અને એને સ્વીકારો, કાં તો એને બંધ કરો. ખુલ્લેઆમ અમે લોકો તમને ચેતવણી આપે છે કે આ ઇસ્લામીકરણની જે નીતિ છે આ તમારે ટૂંકાવી પડશે અને સ્ટોપ કરવું પડશે. ઈશુદાનભાઈ, આ લોકોને કહી દો કે તમારા મંચથી આ લોકો જાહેરાત કરે એમના યુવાનોને કે આવી જે ઇસ્લામીકરણની જે નીતિ છે જે એને બંધ કરે. શું કામ એમ નથી કહેતા? કેમ આજે હરિયાણાનો કિસ્સો બન્યો તો અનિતા તોમરનો? એક મુલ્લો મૌલવી બહાર આવ્યો, એક ફતવો આવ્યો અને આ બને છે. કોઈ પણ માવતરને પોસાય નહીં, એની છોકરી જાય ગમે ત્યાં, પોતાના સમાજમાં જાય તો એના પોસાય. ધર્મ પરિવર્તન ને અલગ ધર્મ અલગ વસ્તુ છે. મેટ્રોપોલિટન કલ્ચર ને સ્વીકારતા ભારતને વર્ષો થશે પણ આ કોઈ ઇસ્લામિક નથી અને ઇસ્લામીકરણ નથી. આ એક પર્સનલ મેટર છે. ખાવું પીવું શું ખાવું શું કરવું એ દરેકની પર્સનલ મેટર છે અને આર્ટિકલ 21 માં આવે છે બરોબર. અને સત્તામાં તમે છો અને સત્તા તમારી છે એટલે ત્યાંથી એનઆઈએ નો જે રિપોર્ટ આવ્યો એસઆઈટી નો જોઈ લેજો. કોર્ટે નોટિંગ કર્યું છે, શું જજમેન્ટ છે બતાવો મને, જોઈ લેજો. અજિયામાં તમે એક વખત વાંચી લેજો. સુપ્રીમ કોર્ટ નો જજમેન્ટ છે એને આજે જોઈ લેજો, અજિયામાં જોઈ લેજો. ને ઇસ્લામ જે છે ને આ રીતના લગ્ન ને સપોર્ટ કરતો જ નથી. તમારે સ્વીકાર કરવો જોઈએ. બદનામ થાય છે તો તમારે કાયદો તમારે જેવા કરે છે.
કસમ બદનામ જાય છે ઓ તમારે જે સ્વીકાર કરવાનો છે તમને અમે લઈએ તમારા બંધનતા એમાં ઇસ્લામ તમને કોઈ ફરક કરવાનો ઠીક છે તમારા જેવા રામ પાડે તો ઇસ્લામ ક્યાં ખતરામાં પડી જાય છે તમારો ઇસ્લામ ખતરામાં પડી જાય એવા મારો ઇસ્લામ છે કે જ્યારે જોઈએ ખતરામાં પડી જાય ઓકે એકાદ દર્શક મિત્ર લઈ લો જી રાજકોટ થી એક દર્શક મિત્ર છે જી જય માતાજી સુધર ભાઈ જય માતાજી રાજકોટ થી બોલું છું અરે બોલો બોલો હલો હાજી વીટીવી નો અવાજ મ્યુટ કરી દો જય માતાજી જય માતાજી આ તમારો ભાઈ ના 8 વર્ષથી અમે જોઈ છીએ વાહ તમારો આ તમારો મોબાઈલ કેમ નથી લાગતો જનદીન અમને અરે મોબાઈલ તો બહુ ટાઈમ લાગે ને કારણ કે એક સાથે બહુ બધા ફોન આવતા એનું પર્સનલ તો હું બહુ નથી યુઝ કરતો આ ભાઈ ને કયો 8000 એક કલાકમાં મિસ કોલ આવતા હોય એટલે ક્યારેક લકી હોય નો લાગી જાય હેલો હાજી આ લોકોને એમ કયો કે હિન્દુ મુસલમાન નું હે ને છોકરીને પ્રેમ હોય ને તો પ્રેમ માં વહી જાય છોકરી ઓકે બિલકુલ ખૂબ ખૂબ આભાર એક જ્યોતિબેન જોડાયા છે ભારતીબેન ભારતીબેન અમદાવાદ થી જોડાયા છે જી ભારતીબેન બોલો ઈશ્વરાનભાઈ જય માતાજી જય માતાજીબેન આ જે આ લવ જેહાદ નું છે ને એમાં બધા લડી રહ્યા છે અંદર અંદર કે અમારા ઇસ્લામ ધર્મ માં આમ નહીં હિન્દુ પરિષદ વાળા કે આમ નહીં પણ એક સર્વ સામાન્ય કે ઇસ્લામ ધર્મ કઈ ખોટું નથી કરતો કે હિન્દુ ધર્મ નથી કરતો તો જયારે ઇસ્લામ ધર્મ ના દીકરા સાથે હિન્દુ ધર્મ ની દીકરી લગ્ન કરવા પ્રેમમાં તૈયાર થાય છે હિન્દુ ધર્મ ની દીકરી ઇસ્લામ ધર્મ સ્વીકારવા તૈયાર થાય છે તો ઇસ્લામ ધર્મ નો દીકરો હિન્દુ ધર્મ કેમ સ્વીકારીને આવતો નથી અને પ્રેમ છે તો પ્રેમ બંને બાજુ છે પ્રેમ બંને બાજુ છે બિલકુલ હિન્દુ ધર્મ સ્વીકારતો હું બંને બધા ધર્મ ને માન આપું છું બરોબર છે એવું નથી તો ઇસ્લામ ધર્મ વાળા છોકરાઓ કેમ એવું વિચારે છે કે આ છોકરી ધર્મ પરિવર્તન કરીને લગ્ન કરે તો આ ઇસ્લામ ધર્મ નું જે આ કે છે કે અમારો ધર્મ આવો નથી તો એમના દીકરાને શીખવાડે કે હિન્દુ ધર્મ ની કે અધર કાસ્ટ ની છોકરીને પ્રેમ કરે તો એ છોકરી નો ધર્મ સ્વીકારે બિલકુલ તમારી લાગણી પહોંચી ગઈ ખૂબ ખૂબ આભાર છોકરા તો એરેન્જ માં માને છે લવ માં માનતા જ નથી બિલકુલ બિલકુલ ખૂબ ખૂબ આભાર પણ કેટલાક બધી જગ્યાઓ હોય અને અને એ બધાને પેલું થતું હોય એટલે એ વાત છે તો એક નાનકડો વિરામ લઈ લઉં હજી મહાનુભાવો બાકી છે અને તમારો મત પણ લેશું ફોન લાઈન ખુલી જ છે વિરામ બધા આવી છે ક્યાં જતાની દર્શક મિત્રો ફરીથી આપનું સ્વાગત છે બધા મિત્રો આપણી સાથે જોડાયેલા છે જી પૂજાબેન મારે બે જ વસ્તુ કહેવી છે કે એક તો આ જે કાયદાની વાત ચાલી રહી છે કે આ કાયદો આવી રહ્યો છે એની અંદર કોઈ ધર્મ સ્પેસિફિકલી લખ્યો નથી કે આ ધર્મ કે આ ધર્મ એ કોઈ પણ ધર્મમાંથી બીજા ધર્મની વાત છે એટલે અહીંયા જે ધર્મના નામે બધા ઉકળી જાય છે એમને હું કહેવા માંગુ છું કે પ્લીઝ તમે એને એવી રીતે ના જો કે અમારા ધર્મ પર જ કેમ કહે છે એવું નથી કાયદાની વાત એવી છે કે કોઈ પણ ધર્મથી કોઈ પણ ધર્મમાં જો પરિવર્તન માટેની ઘટના થતી હોય તો એને કન્સિડર કરાય અને બીજી વસ્તુ કે જેમ હમણાં પેલી હાથરસની ઘટનાને એ બધા વિશેની જે વાત કરી આઈ જસ્ટ વોન્ટ ટુ સે દેટ એ મુદ્દાઓ છે જ પણ એ સેપરેટ મુદ્દાઓ છે અને એના પર પણ કામ ચાલી રહ્યું છે ઇટ ડઝ નોટ મીન કે એ ઘટના થઈ એટલે તમે આના પર કામ ન કરી શકો અને આના પર વાત ન ચાલી શકે આ અલગ મુદ્દો છે એ અલગ મુદ્દો છે અને લેખિકા બેને જેમ કહ્યું મારે એમને કહેવું છે કે બંને અલગ અલગ મુદ્દાઓ છે તો એને અલગ અલગ રીતે એડ્રેસ થવા જોઈએ તમે પહેલા પહેલાનું કરીને પછી આમાં આવો એવી રીતે દેશ ના ચાલે ને એવી રીતે કામ ન થાય ઓકે સ્વાતિબેન હું આવી તમને બેન પછેલે રાખું तो यूपी में अभी तक ये जो एसआईटी बनी है लव जिहाद के केसेस को सॉल्व करने के लिए उसमें जितने भी केसेस उन्होंने अब तक उठाए उसमें से सिर्फ 3 ऐसे थे जिनमें उनको लगा कि वाकई कुछ गड़बड़ है बाकी सारे केसेस में ऐसा कुछ भी नहीं था कि लड़की की मर्जी के बिना या उसके लड़के के बैकग्राउंड की जानकारी के बिना शादी हुई हो ना ही उनमें से किसी भी लड़के का किसी भी आतंकी संगठन से कोई लेना देना था हमारे संविधान का आर्टिकल 25 जो है हमको ये आजादी देता है कि हम धर्म के बेस पे शादी के या प्रेम संबंध के डिसीजन बना सके और हम ये सरकार क्या चाह रही है पंचायत बनना चाहती है जब अगर कानून है धर्म के लिए तो उनको उसको रहने दें उनको मिक्स ना करें और लड़कियां गाय नहीं है कि उनको सिर्फ लड़के डिसाइड कर लेंगे कानून बनाएंगे कि हमको उनको कैसे प्रोटेक्ट करना है उनकी रक्षा के लिए जो बाकी जो ज्यादा गहन अपराध हैं पहले उन पे ध्यान दें सिर्फ शादी करने से किसी का कोई
इज्जत का उल्लंघन या धर्म का उल्लंघन या प्रोटेक्शन की जरूरत है, ऐसा नहीं है। तो अगर आपको वाकई चिंता है तो अगर मान लो कि एक शादी की हुई और दूसरी शादी अगर करता है दूसरे धर्म की लड़की से, तो क्या आप कैसे आप क्या मानेंगे? तो ये इंडिविजुअल केस है, उसके लिए लव जिहाद की जरूरत नहीं है क्योंकि ये कानूनी तरीके से नहीं हो रहा है जो भी हो रहा है। उसके लिए हर चीज के लिए अलग अलग कानून ऑलरेडी संविधान में है। लव है इसलिए, प्रेम है इसलिए ही हो रहा है। हाँ ओके नहीं, बट द प्रॉब्लम हियर इज दैट इट्स नॉट बिकॉज प्रेम था उसके लिए शादी करी, पण छेतरपिंडी हती, जे पाछा थी खबर पड़े छे અહીંયા મુદ્દો એ છે જે એસઆઈટી એ કરી કે એમાં કોઈ એક્શન નથી લીધા, બધા ઉપર જશો તો ભાઈ ક્યાંથી મેળ પડે? તમે આંગળી ઊંચી કરો, અગર એસા ટીમ મેં હોય તો એસા સારે કેસીસ મેં તમારો ટન બાકી છે ઉસમેન અને સોનલબેન તમે ઉભા ओके अगर इतना ही सब कुछ है और सबको इतना अच्छा लगता है तो पछि कायदो स्वीकार लो ने, प्रॉब्लम शू छे एमा? आ थई रह्यो छे, तमे आटली बधी चर्चा छे नी छे, क्षेत्रपिंडी 420 छे, ए अलग 420 अलग घटना माटे छे, आना माटे नथी। एका 10 मिनिट पण लई लईए, ऑलरेडी कानून बने हुए हैं जिससे उसमें किसी को विश्वास नहीं है, बस हर चीज के लिए नए-नए कानून आते रहेंगे, ये आएगा 370 हट जाएगा, लव जिहाद आ जाएगा, पर पुराने कानून पे कानून कोई काम नहीं है। आओ तुम्हारे पास आओ जी, अपने पास टाइम छे, पूरतो टाइम छे, અને તમે પોતે સંતુષ્ટ છો વાત કે ત્યાં સુધી ટાઈમ છે, આપણે વાંધો નથી। સંજયભાઈ અમદાવાદથી જોડાયા છે, જી સંજયભાઈ, હેલો હેલો, મને લાગે છે ફોન કટ થઈ ગયું છે। દક્ષેશભાઈ બીજા દર્શક મિત્ર જોડાયા છે અમદાવાદથી, જી હા યશુદાનભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી। હવે આ પેલા સ્વાતિબેન ને એને કહો કે આ તો છે ને ધર્મના નામે જ આ દેશના ભાગલા પડ્યા છે, આ અફઘાનિસ્તાનના પેલા સીએ નો કાયદો લાવે છે ને, તો એ ત્યાંના લોકોને જે અહીંયા જે હિન્દુઓને જે તકલીફો થઈ છે ને એ કેમ એ સ્વીકારતા નથી? એ લોકો માટે તો બોલો કઈ કે એમને કહીએ, આ લેખિકાઓ ને આ બધા મોટા મોટા થયા છે ને, આ તમારે યશુદાનભાઈ તમારા જેવા સિનિયરોએ આ લોકોને છે ને શિખામણ આપવી જોઈએ, આ દેશને બરબાદ આ લોકોએ કર્યું છે, અને આપણા મુસ્લિમ અગ્રણી છે ને એ કેવી દાદાગીરી કરે છે, તમે જુઓ તો ખરા, પેલા મુસ્લિમ અગ્રણી એવું કહે છે કે તમે લઈ આવો તો ખરા, તમે ચલો હું આવું તમારી, તમે લઈ આવો, લઈ આવો એટલે શું કહેવા માંગે, તમે એકલા લઈને પાછા મોકલો। ઓકે ઓકે દક્ષેશભાઈ, ખૂબ ખૂબ આભાર। ઉવેશભાઈ, જી મેં આપને યશુદાનભાઈ કીધું, લગ્ન માણે છે, શું ખાવું, શું પીવું, શું પહેરવું, આ એક વ્યક્તિગત બાબત છે, અને આર્ટિકલ 21 આની આઝાદી આપે છે, 18 વર્ષના પુખ્ત થઈ ગયા હોય એટલે સમજદાર છે, એવું બંધારણ અને કાયદો માને છે, અને ભારતનું બંધારણ મોટું, આપણે નહીં, કોઈ ભોલવાતું નથી, કોઈ છેતરાતું નથી। આજે મેટરની વાત કરે છે, હું પણ વકીલ છું, મારી પાસે મેટર આવે, એંગેજ મેરેજ હોય તો એ કહેશે છેતરીને કર્યા, ફલાણી ખોડ હતી, મને કીધું નહીં, આ પેલું આપતા નથી, દહેજ આપતા નથી, ફલાણું આપ્યું નથી, ઢીકણું આપ્યું નથી, વ્હાઈટ દેખાડી, પછી મેકઅપ નીકળી ગયું, આ બધી ચીજો 11% ફેમિલી મેટર જે રહી આ છે, અને ફેસ કરી લો, એના રેકોર્ડ છે, એના આંકડાઓ છે, એટલે આ બધા જ ખેલ મેરેજ પછી જયારે ના બને ત્યારના છે, અને એવું નથી કે આ મેરેજ બહાર થાય તો જ હોય, અંદર થાય તો જ હોય। હવે હું આપને કહી દઉં, હવે હું આપને કહી દઉં, ભારત કાયદો સ્વીકારો માંધો શું છે, છે જ અહીંયા યશુદાનભાઈ, આ છે જ કાયદો, છે જ ધર્મ પરિવર્તન લો ગુજરાતમાં છે, હા છે જ, છે ગુજરાતમાં છે, બરોબર છે, એટલે આને ત્યાં ઓર્ડિનન્સ છે, રાજ્યમાં ગુજરાત આવી જાય છે, હા છે જ, આપણા ત્યાં છે ને સ્વીકારેલો હશે, એને ચેલેન્જ બી નથી થઈ, બાકી તમામને ચેલેન્જ થઈ છે, સુપ્રીમ સુધી આને કોઈ ચેલેન્જ નથી કરી, અને આ 1947 માં ભારત આઝાદ થયું ત્યારથી લોભ લાલચ, મેં આપને કીધું, પ્રલોભનથી એક કરાર પણ ના થાય, મકાન ભાડાનો કરાર પણ ના થાય, તો પછી લગ્ન તો બહુ દૂરની બાબત છે, એકબીજાની પસંદગીથી અને પોતાની મરજીથી નક્કી કરતા હોય છે, પછી ખાટું મોડું થાય, અને તમે ને મને મેં કરેલા હોય તો એ કોર્ટમાં તો ફેમિલી ડિસ્પ્યુટ બને જ છે, 498 બને જ છે, અને 498માં સુપ્રીમે જજમેન્ટ આપ્યા છે, તમે જોજો અમુક સેક્શનોને કે આ માત્ર હેરાન કરવા માટેની સેક્શનો છે, અને હવે લિવ ઇન રિલેશનશીપ જે છે એ પણ આઝાદી આપી છે છોકરીઓને, કે મેરેજ ના કરે તો પણ રહી શકે, છોકરાઓને પણ આપ્યા છે, આપણે એટલા હવે આગળ નીકળી ગયા છીએ, અને આર્ટિકલ ને બંધારણ માં આજે બેઠા પેનલમાં અને આજે દર્શકો રહ્યા એમને ખબર છે કે ભારતનું આર્ટિકલ બાબા સાહેબે ખૂબ જ ગહન મંથન સાથે કરેલું છે અને તમામ ચીજોને વિચારી છે, પરંતુ મને સ્વાતિબેને સરસ વાત કરી કે જ્યારે ચર્ચા આવે છે અને લાગણીઓ આવે છે, અત્યારે કોરોના સમગ્ર દુનિયાની સાથે સાથે ભારતમાં અને ખાસ કરીને જ્યાં બેઠા છીએ આપણે એ ગુજરાતમાં ચારે બાજુ છે, રોજગારની વાત નહીં, કોરોના સામે લડવાની કે રસીની વાત નહીં, રસી આપણી પાસે નથી એવું આપણા વડાપ્રધાને કીધું એની કોઈ ચર્ચા નહીં,
એને કઈ રોજ ચર્ચા આજે આ વિષય છે એટલે ચર્ચા થઈ રહી છે કઈ રીતે ને તો આજે વિષય મુક્યું છે ચર્ચા થઈ રહી છે ઈશુદનભાઈ બધા જ વિષયો પર ચર્ચા રોજ કરે છે તમે આ તો તમે ટીવી ચેનલ ઉપર આક્ષેપ કરો છો તમે આ તો ટીવી ચેનલ ઉપર આક્ષેપ કરો છો ને ને આજે આજે આ ચર્ચા એમાં બોલવા દે બોલો જી હવે અત્યારે જે આપણે આવી આફતોના સામે પણ જો આપણે ડિવાઈડ કરી અને હિન્દુ મુસ્લિમ કરીને દેશને તોડવા માંગીએ છીએ જોડવા નહીં જોડવાની તાકાત આ જોડવાની નહીં તમે આખા આજે પીડિતો બેઠા છે ઇસ્લામોફોબિયાના સોશિયલ મીડિયામાંથી નોલેજ સોશિયલ મીડિયામાં ઇસ્લામોફોબિયાથી પીડિત લોકો છે તમારી દીકરીઓ કઈ રીતે ગાંડી લગ્ન કરી લેશે કઈ રીતે તમે કહો છો તમારી છોકરીઓ ગાંડી તમે કેવી રીતે કહો છો હાઈકોર્ટ ડિસાઈડ કરે છે સુપ્રીમ સુપ્રીમ ડિસાઈડ કરે માટેની વાત છે આ કાયદો અગર બને છે તો સ્ત્રીઓનું સન્માનમાં વધારો થશે સ્ત્રીઓનું સન્માનમાં વધારો થશે સ્ત્રી સન્માનમાં તમે આવું ક્યારે પણ ના કહી શકો કે 498 ખોટી થાય છે સ્ત્રી સન્માનમાં તમે બી કે એડવોકેટ તમે એમ કહો છો કે દેશ વિશું રે આ દીધું સુપ્રીમ કે છે હાર હાર પ્રકાર ફેમિલીની છોકરીઓ સાથે પણ આવી રીતે માનસિક પતાડ્યા થાય છે ડોમેસ્ટિક વાયલન્સ એક્ટ 2004 માં લાવવામાં આવ્યો છે મારા 20-25 વર્ષથી હું સ્ત્રીઓ માટે કામ કરું છું સ્ત્રીઓ સાથે કેટલી કેટલા ગુનાઓ થાય છે આ બહેને કીધું રેપ માટે કામ કરે છે રાતો રાત કાયદો બન્યો છે પોસ્કો લાવવામાં આવ્યો છે મર્ડર સુધી ફાંસી સુધી કાઢવામાં આવ્યો છે પેલા તમે વાત કરીને રેપ માટે પણ છે સુવર્ણ અને દલિત બધા માટે કાયદાના અત્યારે કાયદાના 2000 રૂપિયા સંશોધન ચાલી રહ્યા છે મેરેજ ગમે ગમે અને મીડિયાનો બહુ સપોર્ટ છે મીડિયાના હો નહીં નિર્ભયાનો વાત હોય 500 ફોટો રચવાની વાત હોય નથી થયું નિર્ભયાનો ફંડનો ઉપયોગ નથી થયો તો અહીંયા પણ વીટીવી મહામંથનમાં એની ચર્ચાઓ થઈ છે નિર્ભયાનો જે વખતે અત્યારે જ્યારે લોકોને ફાંસી આપવામાં આવી એ દરમિયાન રાષ્ટ્રપતિને જે દયાની અરજી હતી એમાં પણ ફેરફાર આવ્યો છે ડે બાય ડે કોઈ પણ વસ્તુ થાય કોઈ પણ કાયદો બનવામાં આવ્યો હોય તો એને એમેન્ડમેન્ટ આવતા હોય છે અને એમેન્ડમેન્ટ ધીરે ધીરે અત્યાર સુધી મારે પહેલા મુદ્દા વિશે ચર્ચા નથી થતી તમે તમે રોજ એવરી ડે વેક્સિન વિશે ચર્ચા બીજી વાત ને કોરોના વિશે ચર્ચા રોજ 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 ચર્ચા થાય છે રોજ ચર્ચા થાય છે રોજ ચર્ચા થાય છે ને અત્યારે આપણે તે તોડવાના કામ આપણે તે કરવાની અંદર તમે પોતે હોસ્પિટલમાં એનો પ્રયોગ ચાલુ થઈ ગયો છે વેક્સિન માટે ચર્ચા થાય છે ઉલ્લુ બનાવવા માટે બિહાર વાળાને કે જે તમને ફ્રી મળે છે તમે જે જે આગળ તમને મોટો ભટકાવો ને એક મિનિટ મારો અત્યારે મુદ્દો છે જ નહીં તમે તમે બધા તમે બધા બહુ બધા ઓકે ઓકે હવે હું એક બ્રેક લઈ લઉં કરવામાં આવ્યો આવશે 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 હજી તમારું જો મારે તો ખાઈ નથી જવાની મારે બહુ બોલવાનું આજે થતું નથી જે વધે છે ટાઈમ એ તમારી પાસે જ વહેંચાવાનો છે બધાને અડધો અડધી મિનિટ આવશે મને લાગે છે પણ મારી એક અપીલ એ છે કારણ કે દર્શક મિત્રોને આપણે એટલા માટે કે મહામંત્રના જે દર્શકો છે એમ છેલ્લા ઘણા સમયથી વેક્સિનની વાત હોય ધારાસભ્યોની વાત હોય ચૂંટાવાની ચૂંટણી બધા મુદ્દાઓ આપણે લેતા હોઈએ છીએ અને આજે એટલા માટે ઉત્તર પ્રદેશમાં જે કાયદો આવી રહ્યો છે તો ગુજરાતમાં છે ઉત્તરાખંડમાં છે ઝારખંડમાં છે હિમાચલ પ્રદેશમાં છે અરુણાચલ પ્રદેશમાં છે ઓડિશામાં છે આ કાયદાઓ છે એમાં કેટલાક ફેરફારો હોય એવી જ રીતે ઉત્તર પ્રદેશમાં હરિયાણામાં અને મધ્યપ્રદેશમાં આવી રહ્યો છે એ કાયદાને અનુસૂદ મહામંત્રના દર્શકો તમામ સમજે પછી આ મહાનુભાવો જે આવ્યા છે એ પોતપોતાની વાત પોતાના શબ્દોમાં મૂકે પોતાની બુદ્ધિ ક્ષમતાને આધારે અને એ તમારા સુધી પહોંચે કે કયા ભાઈએ કયા બેને કઈ વાત મૂકી એ આપણો ઉદ્દેશ્ય છે એટલે તમે કોઈ પણ બાબતથી અજાણ ન રહો એવો આપણો મહામંત્રનો ઉદ્દેશ્ય હોય છે ખાસ અને આ જે કાયદાઓ છે જે આવી રહ્યું છે તો એ આજે ગુજરાતમાં પણ છે તો ગુજરાતમાં આવા કિસ્સાઓ બનતા હોય તો તમે કલેક્ટરમાં 2 મહિના પહેલા અરજી કરી છે કે નહીં એ બધું પણ તમે ચેક કરાવી શકો છો એમાં પણ સજાના પ્રાવધાન છે એટલે એનાથી તમે બધા વાકેફ થાવ બંને તમામ ધર્મના લોકો માત્ર હિન્દુ મુસ્લિમ નહીં એ ક્રિશ્ચને આવી જાય ઈસા શીખ બધા આવી જાય છે અને એ અનુસંધાને તમને જ્ઞાન મળે એના માટેનું છે અને તમામ મુદ્દાઓને આપણે લેતા હોઈએ છીએ અને લેતા રહેશું એટલા માટે કે આપણો ધર્મ છે નાનકડા વિરામનો સમય થયો છે વિરામ બાદ તુરંત આવી છે ક્યાં જતા વિરામ બાદ દર્શક મિત્રો ફરીથી આપનું સ્વાગત છે હવે લઈ લઈએ મહેશભાઈ કસવાલા જોડાયા છે જી મહેશભાઈ
સુધાન ભાઈ, આજનો જે વિષય છે ખૂબ રસપ્રદ વિષય છે, લોકોને પણ આમાં રસ પડે, કારણ કે આ એક સમસ્યા છે, આ કોઈ ધર્મની સમસ્યા નથી. ઈસુદાનભાઈ, આ કોઈ ધર્મની સમસ્યા નથી, આ ટોટલ સમાજની સમસ્યા છે. ચાહે કોઈ પણ ધર્મ ના હોય એની આ સમસ્યા છે. કહેવાનો મતલબ આને બહુ સારી રીતે આપણે સમજવો પડે. મારો કહેવાનો મતલબ એટલો જ છે કે કોઈ પણ લુચ્ચો હોય, લફંગો હોય, જે કોઈ ધર્મનો, હું કોઈ ધર્મનો છે એની વાત નથી કરતો, પણ લુચ્ચો વ્યક્તિ, લફંગો વ્યક્તિ, બેઈમાન વ્યક્તિ, પરણેલો છે, ઘરે એક પત્ની છે, ઘરે બે પત્ની છે, ઘરે ત્રણ ચાર બાળકો છે, ને છતાં પણ કોઈ દીકરીને ફોસલાવી અને પોતાની પોતાની પત્ની બનાવે છે, ને એ દીકરી જ્યારે એના ઘરે જાય છે ત્યારે એની શું હાલત થાય છે, ને આ દીકરીની નજરથી આપણે જોવી જોઈએ. મારી પેનલની અંદર બેઠેલા તમામ મિત્રોને વિનંતી છે કે કોઈ ધર્મની બંધ બેસતી પાઘડી ન પહેરો. આ સાંપ્રત સમાજનો પ્રશ્ન છે. ચાહે હિન્દુની દીકરીને પણ આ પોઝિશનમાં ક્યારેક આવવું પડ્યું છે, ક્યારેક મુસ્લિમ સમાજની દીકરીને પણ આવવું પડ્યું છે. આ કોઈ ધર્મની વિરુદ્ધનો કાયદો નથી, પરંતુ લુચ્ચા લોકો, જે લોકો દીકરીને ફોસલાવી અને એનો પત્ની તરીકે નહીં, માત્ર એનો વાસલાને માટે ભોગ કરવા માંગે છે, ને એવા લોકોના વિરુદ્ધનો આ કાયદો છે. કોઈએ ધર્મની પાઘડી આના માટે ઓઢવી ન જોઈએ. ઈસુદાનભાઈ, તમે બધા જ પ્રશ્નોની ચર્ચા વીટીવીના મારફત રાખો છો, અમે પણ એમાં ભાગીદાર બનીએ છીએ, એટલે જ અમને વીટીવીની અંદર આવી રીતે ફોન લગાવવામાં પણ અમને આનંદ આવે છે. તમે જે આજે પ્રશ્ન, જે પ્રકારની લવ જેહાદનો વિષય રાખ્યો, ઈસુદાનભાઈ આપને પણ ધન્યવાદ આપું. થેન્ક યુ મહેશભાઈ. અને આ એટલા માટે કે દરેક વાતની, દરેક લુચા લફંગાની વાત સાચી છે કે મહેશભાઈની, અને આપણે બધા સ્વીકાર કરીએ કે ક્યાંક આવું બનતું, અને પાંચ આંગળીઓ સરખી નથી હોતી, એક બાપને પણ પાંચ દીકરાઓ એમાંથી એક નપાલક પાકે છે, એટલે એ વાત છે. સુરત થી એક ભીખુભાઈ જોડાય છે. જી ભીખુભાઈ, હલો. મને લાગે છે જય માતાજી. સુદાનભાઈ ગઢવી, જય માતાજી. હવે જે મહાનુભાવો બધા બેઠા છો, હા, એમાં મુસ્લિમ મહાનુભાવો ને મારા સલામ અલૈકુમ, અને જે બીજા મહાનુભાવો બેઠા એને નમસ્કાર, પ્રણામ, ને પાય લાગુ. અને જે એક દર્શક મિત્રો ને મારે જે કહેવાનું છે કે દર્શક મિત્રો, જો ઈશ્વરનભાઈ નહીં કહી શકે, પણ હું દર્શક તરીકે દર્શક મિત્રોને કહી શકું છું કે તમે ગમે એવો સવાલ નહીં પૂછો કે જેથી કરીને મહાનુભાવો બેઠા હોય એમાં દર્શક મિત્રો ખરાબ લાગે. અને જે આજે કાયદાની વાત આવી છે, તો કાયદો એવો છે, આજે દુનિયાની અંદર કોઈ પણ કાયદો જેને નથી કાયદો એના બધા આપણે અમલ કરી, એનું નામ છે રિવાજ. જે રિવાજ લઈને બેઠા છીએ ને આપણે, એ રિવાજ એવો છે કે એને કોઈ બી ગવર્મેન્ટે કાયદો નથી કાઢ્યો, પણ આપણી માનસિકતા એવી છે કે એ રિવાજને આપણે, જે અંધાધૂન રિવાજ છે એને આપણે મૂકી શક્યા નથી. વગર કાયદાનું આપણે પાલન કરી, જેવી રીતે કે લગ્નની અંદર મારે આજ જોઈએ છે, ફલાણામાં મારે આજ જોઈએ, ઈ કાયદો એનું નામ છે રિવાજ. તો ઈ કાયદાથી પર આપણે આપણી માનસિકતા હજી સુધી નથી ફેરવી શક્યા. આ મહાનુભાવો બેઠા હોય આપણે, અને આપણે જોઈએ કે ભાઈએ કે આપણે આપણે એને ઘડતરમાં લઈ લઈએ. ખૂબ જ સંક્ષિપ્તમાં પૂજાબેન, મારું માત્ર એટલું જ કહેવું છે કે આ જે આપણે ગુજરાતમાં જે રીતે આ વસ્તુને આવકારી છે, અગર બીજા કોઈ રાજ્યમાં એ વસ્તુ થઈ રહી છે તો એ સ્વીકારવામાં આપણને પ્રોબ્લેમ શું છે? અને બીજી એક વસ્તુ કે આમાં કોઈ ધર્મ ઉપર આરોપ મૂકવાનો કે એવી કોઈ વાત જ નથી, આ દરેક ધર્મને લાગુ પડે છે. જેમ હમણાં પેલા દર્શક મિત્રે કહ્યું એ પ્રમાણે, તો બધા એને એવી રીતે સ્વીકારવું જરૂરી. બિલકુલ સોનલબેન, સૌથી પહેલી વાત એ છે કે આ સ્ત્રીઓના સન્માનમાં વધારો કરનારી વાત છે, અને હું આ કાયદાને આવકારું છું. કારણ કે કોઈ પણ દીકરી હોય અને અગર બહેલાઈ ફોસલાઈને લગ્ન કર્યા બાદ જ્યારે કોઈ પણ જગ્યાએ કોઈ સ્ત્રીની ઇજ્જત, અસ્મિતા, કદાચ વાત કરીએ છીએ અત્યારે લિવ ઇન રિલેશનશીપની વાતો થતી હશે, પણ મારો ભારત દેશ એની સંસ્કૃતિથી ઓળખાય છે, અને સ્ત્રીની જે અસ્મિતા છે, એનું ચારિત્ર છે, એની બહુ ઇમ્પોર્ટન્સ હોય છે. અને જે દીકરીને જ્યારે પાછું વળવું પડતું હોય છે ત્યારે ડિવોર્સનું લેબલ ખાલી દીકરીના માથે લાગતું હોય છે, અને એના કારણે દીકરીઓ ડોમેસ્ટિક વાયલેન્સ અને ડાવરી એક્ટ અને આવા બધી રીતે સેક્ષ્યુઅલ પણ જે રેપ થાય છે એમાં સૌથી વધારે ભોગ બનનાર જે હોય છે એ સ્ત્રી વધારે હોય છે. બિલકુલ સ્વાતિબેન, એક તો સ્પેશિયલ મેરેજ એક્ટ ઓલરેડી હે, વો ન્યુટ્રલ હે, ચાહે વો મુસ્લિમ લો બોર્ડ હો યા હિન્દુ પર્સનલ લો બોર્ડ હો, તો વો બહોત હી સહી તરીકે સે ઇસ બાત કો ઓલરેડી વો સોલ્યુશન નિકાલ સકતા હે, તો મુજે નહીં લગતા કે લવ જિહાદ નામ કે કાનૂન કી જરૂરત હે. ઓર દૂસરી બાત યે કે બાકી ભી જો સમસ્યાએ હે, ઓર જો હમ બોલ રહે હે કે યે जो बहला फुसला के हो जाता और गलत लोग और धर्म की बात नहीं है, पर अगर सरकार के बाकी अगर हम डिसीजंस को देखें, भले ही हम बोले कि धर्म के बारे में नहीं है, फिर चाहे वो सीए क्यों ना हो, पर वो टारगेट किसको करे ये भी हमको समझ में आना चाहिए. इसमें कोई बड़ी रॉकेट साइंस नहीं है. मैं कीधु आप तमाम
कायदाओ करता पण बंधारण जे छे ए मोटू छे अने आर्टिकल 21 छे दरेक व्यक्ति ने आ चीज नी आजादी आपेली छे एटले कायदा नी कई जरूर नथी आपणी पासे सफिशियंट कायदाओ छे ज असो आवती काले बंधारण दिवस छे ने बंधारण नो बधाय सम्मान करे छे कोई प्रजाना हित माटे महिलाओना हित माटे जो कोई एक जे बीजा सात राज्यों में छे ज के महिलाओं ने जे बहलाई फुसलाई ने के एमने जेम कसावाला भाईए कीधु के जे लुच्चा प्राणियों एमनी साथे जे छेतरपिंडी करे छे एमना माटे छे ए कोई पण धर्मना लोको होय ने अहींया कोईए पागड़ी पहेरवानी जरूर नथी। અશોકભાઈ આ જે કાયદો બન્યો છે એ કોઈ પ્રેમ સંબંધોના વિરુદ્ધમાં નથી, એ ધર્માંતરના વિરુદ્ધમાં છે, એ લોકોને સમજવું જોઈએ। અને જે હિન્દુ બેન દીકરીઓનું જે શોષણ થતું હતું, જે લોભ લાલચ આપીને ષડયંત્રપૂર્વક જેમને ફસાવવામાં આવતું હતું, એના માટે આ ઘટનાઓ આજની અને ગુજરાત પૂરતી કે ઉત્તર પ્રદેશની ગણી ગાંઠી ઘટનાઓ નથી। આપણે કાશ્મીરથી કેરળ સુધી જોઈએ, કન્યાકુમારી સુધી જોઈએ, લદ્દાખ જોઈએ, દરેક દરેક જગ્યા દરેક રાજ્યોમાં ઘટનાઓ ઘટી છે। એટલે હું આ કાયદાને આવકારું છું અને ઈચ્છું છું કે આ કાયદાનો કડક એક કડક અમલ થાય। અને વાત રહી ડેટાની, તો હવે આ કાયદાઓ જ્યારે અમલ બનશે ત્યારે લોકોને ખબર પડશે કે આ ઘટનાઓ કેટલી મોટા પ્રમાણમાં બને છે। હવે આ હેડમાં આ ઘટનાઓ નોંધાવવામાં આવશે અને ત્યારે જે આ જે ઘટનાની જે ડેટા છે, જે સંખ્યા છે, એ લોકોને ખબર પડશે કે આ કેવું ષડયંત્ર છે અને કેટલા ઇસ્લામીકરણ માટે કેટલા આયોજન શાસિત રાજ્યો છે ત્યાં જ આ કાનૂન અને અહીં ત્યાં જ સમસ્યા છે। ને બીજું એ છે કે આ જે લોકો જે છે બંધારણનો સોગંદ ખાઈને તો સત્તામાં તો આવે છે, પણ એ બંધારણને રહેવા જ દેવા નથી માંગતા। બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ બનાવ્યું છે એ વિશ્વનું સૌથી શ્રેષ્ઠ બંધારણ છે અને એ બંધારણ આ સંશોધન નથી, એ બંધારણને જે છે માનતા નથી। એમને મનુવાદી સંસ્કૃતિ લાવી છે, એને સંસ્કૃતિને એ કરવા માટે જે છે આ બંધારણને જે નેસ્ત નાબૂદ કરવાનો વિચાર છે, જે અમે થવા નહીં દઈએ। કાલે બંધારણનો દિવસ છે, લોકોએ આમુખ વાંચી લેવું જોઈએ। દર્શક મિત્રોને કહું છું કે આમુખ વાંચો તો ખબર પડશે કે બંધારણ શું છે ને કોને શું હક્કો આપવામાં આવ્યા છે। ધન્યવાદ। સમયનો અભાવ છે એટલે અશોકભાઈ ઉવેશભાઈ પ્રમાણે એક વખત અબ્દુલ કહી દે કે મારું નામ અબ્દુલ છે અને હું પંચર બનાવું છું, પછી મારી બેન દીકરી હિન્દુ ફસાઈ જાય તો મને કહેજો। સોનલભાઈ, સોનલબેન, ઇકરામભાઈ અને હિતેન્દ્રભાઈ, તમામનો ખૂબ ખૂબ આભાર। આમ સોનલબેન ભાઈ જેવા જ છે એટલે વાંધો નથી। તમામનો ખૂબ ખૂબ આભાર, દર્શક મિત્રો જોડાયા એ ન જોડાયા એમનો પણ ખૂબ ખૂબ આભાર। દરેક મુદ્દાઓ છે એ તમને ઘરે બેઠા આખા કાયદાકીય રીતે મતની રીતે તમને આજે એ પણ ખબર પડી કેટલા રાજ્યોમાં છે, કેટલા રાજ્યોમાં આવશે, એમાં શું થશે, શું પ્રાવધાન છે, એ તમામથી તમે વાકેફ થાવ એ આપણો ઉદ્દેશ્ય હંમેશા હોય છે। દરેક મુદ્દા ઉપર આપણે કરતા રહીએ છીએ મહામંથન અને વધુ આવતીકાલે ફરીથી એક કરીશું। આજે મેં સારું જ આવતીકાલે મળીશું પાછા અને વધુ સમાચાર જુઓ થોડી ક્ષણોમાં વાયરલ ન્યૂઝ।